अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। नमो भितरागाय, नमो भितरागाय, नमो अरिहंताणं, नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो सिद्धाणं, नमो आयर्याणं, नमो आयर्याणं, नमो वत्सायाणं, नमो वज्रायाणं, नमो लोये सवसाहुणं, नमो लोये सवसाहुणं। ऐसो पंच नमकारो, ऐसो पंच नमोकारो, सव पावपणासनो, सव पावपणासनो, मंगलानं च सव्वेसिं, मंगलानं च सव्वेसिं, परमं हवै मंगलम्। परमं वै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जगत भરના સંત પુરુષોનું યોગબળ, जगत भરના संत पुरुषोનું યોગબળ, જગત ભરના સત્પુરુષોનું યોગબળ જગત ભરના સત્પુરુષોનું યોગબળ અને પ્રગટ જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું યોગબળ અને પ્રગટ જ્ઞાની પુરુષ દાદા ભગવાનનું યોગબળ સમસ્ત વિશ્વનું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો। સમસ્ત વિશ્વનું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની અને કલ્યાણ કરવાનું નિમિત્ત બનવાની અમ સૌ મહાત્માઓને આપ સૌ મહાત્માઓને પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો। પરમ શક્તિ આપો, શક્તિ આપો, શક્તિ આપો। જગતના સર્વ જીવો સુખ અને શાંતિને પામો, જગતના સર્વ જીવો સુખ અને શાંતિને પામો, જગતના સર્વ જીવો સમાધાનને પામો, જગતના સર્વ જીવો સમાધાનને પામો, જગતના સર્વ જીવો મોક્ષને પામો। જગતના સર્વ જીવો મોક્ષને પામો। જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો, જગત કલ્યાણ હો। જગત કલ્યાણ હો। પ્રાપ્ત મન વચન કાયાથી પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન થાય કિંચિત માત્ર પણ દુઃખ ન થાય તેવી સ્યાદવાદ વાણી, તેવી સ્યાદવાદ વાણી, સ્યાદવાદ વર્તન સ્યાદવાદ વર્તન અને સ્યાદવાદ મનન કરવાની અને સ્યાદવાદ મનન કરવાની પરમ શક્તિ આપો। પરમ શક્તિ આપો। જય સચ્ચિદાનંદ। જય સચ્ચિદાનંદ। જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ। સૌપ્રથમ આપણે જે ખાસ કરીને નવા વ્યક્તિઓ જે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એના માટે આપણો સબ્જેક્ટ છે આધ્યાત્મ વિજ્ઞાન, સ્પિરિચ્યુઅલ સાયન્સ। આપણો સબ્જેક્ટ કોઈ ધર્મ, સંપ્રદાય, કોઈ ક્રિયાકાંડ, ગુરુ, ભગવાન, મંદિર, મંત્ર એ આપણો વિષય નથી। આધ્યાત્મ વિજ્ઞાન એ કુદરતના કાનૂન ઉપર આધારિત છે।
અને જીવ માત્ર કુદરતના કાનૂનથી જ જીવી રહ્યો છે, એનાથી બિયોન્ડ કોઈ જઈ ના શકે. એ બધું ડિટેલમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાઈશ, સ્ટેપ બાય સ્ટેપ સાયન્ટિફિકલી એક્સપ્લેન કરીશ, જેને કારણે તમને ખ્યાલ આવે કે વોટ ઇઝ ધ ફેક્ટ ઓફ યુનિવર્સ. આપણે બધા અત્યાર સુધી ધર્મના માર્ગે ચાલી રહ્યા છે, અને રિલિજન ઇઝ નોટ લાઈક અ બેડ થિંગ, બટ ધ રિલિજિયન્સ નેવર ગીવ યુ ધ પરમનન્ટ સોલ્યુશન, because it is a viewpoint. You believe the one religion, the another believe the another religion. So it's a viewpoint. It is not a universal truth. Yes or no? એ સનાતન સત્ય નથી. એક કહે છે હું રામને માનું, એક કહે છે કૃષ્ણને માનું, એક કહે છે મહાવીરને માનું, એક કહે છે શિવને માનું, સ્વામિનારાયણને માનું, એક કહે છે હું ક્રાઇસ્ટને માનું. તો ઇટ્સ અ વ્યૂ પોઈન્ટ. ઇટ્સ નોટ યુનિવર્સલ ટ્રુથ. પણ આપણે જે વાત કરવાની છે એ યુનિવર્સલ ટ્રુથની કરવાની છે, કે જે હતું, છે અને રહેશે. એન્ડ ઇટ ઇઝ નોટ અ વ્યૂ પોઈન્ટ, ઇટ ઇઝ પરમેનન્ટ. એ આપણો બેઝ છે. એનીવે, વી સ્ટાર્ટ સ્લોલી. સામાન્ય રીતે એઝ અ હ્યુમન દરેક વ્યક્તિને હેપીનેસ ગમે છે, હેપીનેસ. અને એ હેપીનેસ મેળવવા માટે એ એફર્ટ કરી રહ્યો છે, as per his understanding, as per his situation and as per his capacity. કોઈને રમવામાં હેપીનેસ ફીલ થાય છે, કોઈને એજ્યુકેશનમાં ડિગ્રી મેળવવામાં હેપીનેસ ફીલ થાય છે, કોઈને પૈસા કમાવામાં હેપીનેસ ફીલ થાય છે, કોઈને સારા કપડાં પહેરવું, ખાવું એમાં હેપીનેસ ફીલ થાય છે, કોઈને વર્લ્ડમાં ફરવું એમાં હેપીનેસ ફીલ થાય છે, કોઈને સ્ટેટસ મળે એમાં હેપીનેસ ફીલ કરે છે. આ બધી હેપીનેસ ફીલ કરવા માટે ઈચ એન્ડ એવરી પર્સન ટ્રાય કરી રહી છે ઇન હિઝ કરંટ લાઈફ. અને બધા પ્રયત્ન કરવા છતાં આપણે માણસને પૂછીએ કે તમે 40, 50, 60, 70 વર્ષના થયા અને તમે જે કંઈ પણ એફર્ટ કર્યો હેપીનેસને ફીલ કરવા માટે, હેપીનેસને રિયલાઇઝ કરવા માટે, હેપીનેસને અચીવ કરવા માટે, now at the age of 60, 70, 75, are you feel permanent happiness? તો જવાબ શું મળશે? No. I am talking about not 1 or 2%. Everyone. This is my everyone. That's it. It's a general question, not like an individual question. તો બધા જ they put the effort as per his ability and as per his situation. Why they are not success? They are trying. Right or wrong? Everyone they try. As per his situation, as per his understanding and as per his ability. Correct? છતાં પણ why they are not achieving the permanent happiness? They put up the too much effort in his life. Correct? Everyone they do the hard work in his own field. Correct? Everyone. નોકરી કરતા હોય, બિઝનેસ કરતા હોય, પ્રોફેશન હોય, XYZ, બધા જ પોતે એફર્ટ કરે છે પૈસા મેળવવા, અને they enjoy his life. They try. પણ કોઈ સક્સેસ નથી જતું. So my point is, what is the reason behind why the people they are not success to achieve his goal? If they are intelligent, educated, hard worker, and they have a monies and materials and house, everything they have, still they not feel the happiness. Why? Simple question. Give me answer in 1, 2 or 3 sentences. મન મનુષ્યનું બંધન અને મોક્ષનું કારણ છે. મન મનુષ્યનું બંધનું. ઓકે. એટલે હેપીનેસ ઇઝ વિધિન યોર સેલ્ફ.
તમે હેપીનેસ છો કે નથી. ઓકે, એક ભૌતિક વાત છે, એક આત્માનો વાત છે. ઓકે. આત્માનો વાત કહે છે કે તમે સુખી છો. ઓકે, પણ ભૌતિક ના પાડે છે. એ સંઘર્ષમાં માણસ અનહેપી થઈ જાય છે. યસ, એની પાસે કહેવાનો મતલબ એની પાસે પરફેક્ટ અન્ડરસ્ટેન્ડિંગ કે વિઝન નથી. સો દે આર કન્ફ્યુઝ. દેટ ઇઝ ધ આન્સર. ઓકે, ડૉક્ટર સાહેબ તમે શું કહો છો? તમને જે લાગે હો, ઇટ્સ અ ઓપન ડિસ્કશન, સો ડોન્ટ વરી અબાઉટ. હા, એટલે એમાંથી તમારે એવું નહીં કે આમ જ કેવું, નહીં, ઇટ્સ અ ઓપન ડિસ્કશન, પ્લીઝ. It's not come in term with your internal feeling, desire, expectation, or with all the external forces. So you are thinking that something is missing, and that's you chase for those missing things. That's why you always feel. But I'm talking about all people, Yeah. not one or two. Yeah, everybody. Why everyone is failed? I'm not talking about few people. Expectation, everybody is so high, sometimes it's difficult to fulfill 100%. And that's why people think that I haven't achieved. Even though they achieve 70%, they think, oh, I should have 80% or 90%. Yes. So that is your answer. Yeah. Okay. Up to last time, you know that. So, nothing. Yes, madam, yes. તમને કહું છું, આ બધા જૂના છે એટલા માટે. પ્લીઝ. તમને જે કહો, પણ શોર્ટમાં, ઓકે? It is too much expectation and no satisfaction. If somebody has got so much money, everything, but if they're not happy within themselves, if they don't have satisfaction, they're never going to be happy. So, there are some people you can't make them happy because, or please them, even forget about happiness, you can't even please them because they're expecting too much. So if you never accept whatever you have got in positive way, and you always think about negative thing, you're never going to be happy. It's something about your mind and your satisfaction, agreeing whatever you have. Some people are very happy even if they don't have what people from Western countries go to India and they see people are poor and poor guys, see people in the village and they think they are unhappy. They are not unhappy. They are very happy with whatever life they have. So I think it's presence of It's how a choice. It's a choice. choice and how you consider it, how you accept it. Some people want to be unhappy whatever you give. Whatever you Become give, happy. exactly. Because that's their choice. They say, santosha eva purusascha param nidhanam. If you don't have satisfaction, you're never going to be happy. Yeah. So it is not matter of few people. I'm talking about the most of the people, 99% people. Anyway, yes, please. Your answer, please. I think you have happiness because you have to have a combination of everything in your life. You have to have a clothes, you have to have money, you have to have a house, you have to have health, you have to have family, you have to have spirituality. Okay. You can't have one and not have the other and expect to be happy. You have to find a combination of everything in your life to make you happy. And for some people, that means having more of one than the other, but they neglect that portion that will make a material consideration in their life. Yeah. But you see in your life, the persons, they are happy permanently. No, nobody is ever happy. So I'm Nobody's talking. ever happy. Yes. So it is not matter of the persons, whatever they are thinking and the viewpoint. It is not matter of viewpoint. Of course, everyone, they have a own viewpoint for happiness. It's okay. But still, they are not permanent. They cannot reach the permanent happiness. So my subject is, first thing is, where is the happiness? Happiness is a belief or fact? It's a belief or fact? It's a belief. તમને તો ખબર છે બધા. Okay. Belief. It's a belief or fact? Is a belief. That's it. મને માનીશું કહ્યું ને મને માન્યું. That's it. I'm talking about the fact of universe, but it's a belief. તમને house ગમે છે, so you have happiness. But some of your friends, they don't like it. Oh, they આવું house ખરીદ્યું. It's not good. So it's a belief. તમને જે ક્લોઝ ગમે છે એ બીજાને નથી ગમતો. It's a belief. તમને પ્રોફેશન ગમે છે એ બીજાને નથી ગમતો, અને બીજાને જે ગમે છે એ તમને નથી ગમતો.
So it's a belief. So your happiness is depend on belief, but not fact. So nobody is success in his life. I am talking of the fact of universe, not belief. And you are talking about the necessity to survive in this world. We need money, education, house, relation, everything. It's okay. To survive, it is to be called a necessity and requirement. But it is cannot give you the happiness. It is a part of our life to live in a society. It is okay. But doesn't matter that you feel happiness. તમને નથી happiness नहीं મળે. Okay? It means, મળશે નહીં means કે આજે happy, કાલે unhappy. આજે happy, કાલે unhappy. So it's a belief. Once you like it, આજે તમને આ વસ્તુ ગમે છે, તમે happiness feel કરશો. કાલે એ જ નહીં ગમે, happiness feel નહીં થાય. Money કે material કે person, am I right કરું? Same. આજે જે વ્યક્તિ ગમતી હોય, કાલે નહીં ગમે. So it's a belief, not fact. તો દુનિયાના લોકો જે હેપીનેસ અચીવ કરવા માંગે છે એ બિલીફ છે, ફેક્ટ નથી. સો દે નેવર સક્સેસ ઇન હિઝ લાઈફ એન્ડ લાઈફ ટુ લાઈફ દે આર નોટ સક્સેસ. ડોક્ટર સાહેબ, because your happiness is depend on belief and belief is change and change. So you are never success in your life. You don't know the fact where is the real happiness. Real happiness is not belief. But relative happiness is always belief. And the real happiness, the people believe that this is the relative happiness, that people believe that this is the real happiness. It should be called a wrong belief. Relative belief ને real belief માને છે. અને એટલે કોઈ real happiness ને feel કરતું નથી અથવા achieve કરતું નથી, achieve કરી શકતું નથી. Because they don't know. તમારી બિલીફ છે, તમને હેપીનેસ ફીલ થાય છે, બિલીફ નથી થતું. નેચર હોવો જોઈએ, નેચર. તમે જેમાંથી હેપીનેસ પેણવા માંગો છો એનો નેચર હોવો જોઈએ, નોટ યોર બિલીફ. લાઈક અ સુગર, હું એક્ઝામ્પલ આપું છું. લાઈક અ સુગર, હું તમને બધાને એક સ્પૂન સુગર આપું અને પછી ક્વેશ્ચન પૂછું કે તમારો ટેસ્ટ શું છે, તમારો ટેસ્ટ શું છે, તમારો ટેસ્ટ શું છે, તમારો ટેસ્ટ શું છે, તો ઇક્વલ હશે કે અલગ અલગ હશે? Equal. Why? It requires your belief? Yeah, they believe that. No, it requires your individual belief. Yeah, everybody believes that sugar should be sweet. So. I'm not talking. હું શું કહું છું, it is a nature of sugar. Yeah. એમ કહું છું. એટલે બધાનો ઓપિનિયન એક છે. I'm talking about the taste. બધાનો ટેસ્ટ એક છે. કેમ છે? એ નેચર છે એનું, સુગરનું. મીઠાશ આપવું એનો સ્વભાવ છે. ડઝન્ટ મેટર વોટ એવર બિલીવ. તમે માનતા હો કે ના માનતા હો, એક સ્પૂન તમે સુગર ખાશો, મીઠાશ અનુભવશો, એ સુગરનો નેચર છે, તમારી બિલીફનો નહીં. અને તમને આ મોબાઈલ ગમે છે, ધેટ્સ યોર બિલીફ. બીજાને નથી ગમતો, એ એની બિલીફ છે. પણ પેલામાં તો બિલીફ જ નથી, તમારો સુગરનો સ્વભાવ છે. નેચર ઓફ સુગર. એમ આઈ રાઈટ? Yeah. એવું. So my question is, આ દુનિયામાં કઈ એવી વસ્તુ છે કે જેનો સ્વભાવ હેપીનેસ આપવાનો હોય? સિમ્પલ ક્વેશ્ચન. ખ્યાલ આવી ગયો ને માય ક્વેશ્ચન? નેચર કહું છું, નોટ બિલીફ. ગીવ મી એન વન સેન્ટેન્સ. આ દુનિયામાં કઈ વસ્તુ એવી છે જેનો સ્વભાવ નેચર હેપીનેસ આપવાનો છે? વિચાર કરવો પડે એમાં. એનીવે, ઇટ્સ ઓકે. So, Yes, you? See, that is to be called a tragedy. Everyone they try to find the happiness and permanent happiness, but they don't know where is the permanent happiness. How you can achieve the goal? Is it not within you? Is it not within you? The happiness it is is. within you. Within us, Yeah. but Which part? who knows? And who tried to found it?
મારામાં હેપીનેસ છે એવું આપણે માનીએ છીએ. પ્રયાસ કર્યો છે, એફર્ટ કર્યો છે, યુ નો કે કઈ રીતે મારે હેપીનેસ મારામાં છે એ રિયલાઇઝ કર્યું? નો, ઇટ ઇઝ નોટ મેટર ઓફ નોલેજ. ચોપડીમાં બહુ લખ્યું છે, શાસ્ત્રોમાં બહુ લખ્યું છે. યુ પુટ ઇન અ પ્રેક્ટિસ, you can realize? No. So what is the meaning of the verse? Answer is correct, but you don't know the procedure, how to achieve. આપણે માની લીધું કે આત્મામાં સુખ છે, is okay, answer is correct, but you know how to achieve this goal, how to achieve the realization? No. તો પછી meaning શું છે answer નો? Of course, your answer is correct. There is no doubt. કે આ દુનિયામાં એક પણ વસ્તુ એવી નથી, એક પણ વસ્તુ, વ્યક્તિ, મટીરિયલ કે સ્ટેટસ કે જેનો સ્વભાવ પરમેનન્ટ હેપીનેસ આપવાનો હોય એવી એક પણ વસ્તુ આ દુનિયામાં નથી જે આપણે 5 સેન્સીસથી ફીલ કરીએ છીએ. એક પણ વસ્તુ નહીં. અનલેસ યોર બિલીફ. પણ આત્માનો સ્વભાવ જ સુખવાળો છે. નેચર ઓફ ધ સોલ ઇઝ હેપીનેસ. ઇટ ઇઝ નોટ રિક્વાયર યોર બિલીફ. બટ યુ ડોન્ટ નો. તમે જાણતા નથી. ધીરે ધીરે બધું એક્સપ્લેન કરું છું, બધું ટેલી કરી આપીશ, બીકોઝ ધીસ ઇઝ સાયન્સ. એટલે કે આત્મામાં હેપીનેસ છે પણ એની આપણી પાસે વિઝન નથી, એટલે આપણે બહાર હેપીનેસ ખોરીએ છીએ ઇન પ્રેઝન્સ ઓફ સોલ. હેપીનેસ ઇઝ અ નેચર ઓફ ધ સોલ, બટ વી ડોન્ટ નો, સો વી પુટ effort outside to realize the happiness. Yes or no? I am talking about each and every person's. આત્મામાં સુખનો સ્વભાવ છે પણ ખબર નથી એટલે બહાર ખોડીએ છીએ ને બર્થ ટુ બર્થ વી ફેલ બીકોઝ ઓફ યોર ઇગ્નોરન્સી, અજ્ઞાન. તો પ્રશ્ન એ થાય છે કે આત્મામાં હેપીનેસ છે, હાઉ વી કેન એક્સેપ્ટ? કરેક્ટ? હું પ્રશ્ન પણ ઊભા કરીશ ને જવાબ પણ હું આપીશ, કારણ કે મારે તમને સાયન્સ કહેવું છે, ધર્મ નથી કહેવો કે તમે આટલી માળા ગણો, આટલું આમ કરો થઈ જશે. ધીસ ઇઝ નોટ માય સબ્જેક્ટ. માય સબ્જેક્ટ ઇઝ ટુ પ્રૂવ ઇટ. હવે તમારી પાસે અઢળક પૈસા છે, મકાન છે, મટીરિયલ છે, સારા રિલેશન છે, સારી હેલ્થ પણ છે. Everything you have it, but not soul inside you. Can you feel the happiness? Why? You got it everything, what you want. Yes, reply. તમારે તમે જેમાં સુખ માનો છો એ બધું તમારી પાસે છે, ખાલી સોલ નથી. You feel happiness? Because soul cannot be seen or Not seen, but soul નથી તો શું? Dead body. Say it loudly. This is the example. Everybody has got soul. but Everybody nobody has got soul. control over his soul. Yeah, but you don't Yeah, have physical soul. control soul ઉપર નથી. Only dead body has a It is not matter of, I am not talking about the control. I am talking about તમારા પાસે બધી જ વસ્તુ છે, બોડી સાથે રિલેટેડ, પણ તમારી અંદર સોલ નથી તો you feel happiness. That is my question. સોલ છે કે નહીં? That is not my question. નથી તો શું? You feel happiness. તમે જે માગો છો બધું મારી પાસે છે, ફક્ત આ બોડીમાં સોલ નથી. That's it. જેમ કે માણસ અબજોપતિ છે ને બધું જ છે, બરાબર છે, પણ સોલ નીકળી ગયો, પછી he feel happiness? No. Why? એ જેને હેપીનેસ માને છે તો બધું છે એની પાસે. I thought happiness is experienced by the body, not by the soul. Soul doesn't know any happiness.
or unhappiness. Of course, પણ soul નથી તો Body, physical body. પણ soul નથી તો if there is no soul then Then it's a dead body. નહીં પણ No, soul is gone. at that time you know the value of the soul, correct? That's what I mean, yeah. And the soul is there is no value at the time. You know the value of money and material relation, correct? Because soul, And there is no soul, at that time you know that, oh, this is the value of soul. If there is no soul, I cannot realize. બે બાજુ તમે બોલો છો. એક બાજુ બધાને વેલ્યુ કરવી છે અને સોલની નથી કરવી. અને બીજી બધી વસ્તુ છે ને સોલ નીકળી ગયો કારણ કે સોલ નથી એટલે હેપીનેસ નથી. તો હેપીનેસ સોલને કારણે છે કે મટીરિયલને કારણે છે? ખ્યાલ આવ્યો કે નહીં? What brings happiness? Soul or material? That's what he's trying that's to what say. I hear. Soul, I thought it's a super. It doesn't know any happiness or unhappiness. Yeah, that's It's what I thought. it's nothing will affect soul. It's a It's the physical body, the muscles and skin. These are the one enjoy the pleasure and the pain. That's Yes, but I am talking about whatever is the body they feel or mind your feel, but it is in presence of soul or without presence of soul. in presence of soul only if you believe in soul. Value કોની છે? સોલની, બોડીની કે મટીરિયલ? Three things. Decided anything. One. અહીંયા સોલ છે, બોડી છે અને મટીરિયલ છે. Soul has to be there. તો બસ હું એ તો કહેવા માંગુ છું. That's what he's હું એ તો કહેવા માંગુ છું. Value of the soul. But you don't know the value of the soul. That is the reason. You have a degree, top level degree. You have money, material, big house, everything you have, and status also you have. But when everything is with you and soul is come out, then Zero. Zero. એ વખતે સોલની વેલ્યુ ને સોલ હોય ત્યારે મટીરિયલની વેલ્યુ. You understand? In the નહીં, try to understand. જો સોલને આધારે હેપીનેસ છે તો because of without soul we cannot feel anything. But because of the ignorance we feel happiness from the outside. That is to be called ignorance. Ajnan. સમજાય છે? Yes, some. This is the wrong belief. Outside things is only to survive in this world, but never give you the happiness. And nature of the soul is happiness, but we don't know. That is to be called ignorance. આપણે નથી કહેતા કે આ દુનિયાની બધી વસ્તુ નકામી છે. That is not my subject. My subject, where is the real and permanent happiness? That is my subject. All the things are wrong. This is not my subject. આપણે ફેક્ટ જાણવું છે. શું જાણવું છે? આ તો વ્યૂ પોઈન્ટ છે. મેં પહેલા કીધું કે આપણે બધું યુનિવર્સલ ટ્રુથ ઇઝ અવર સબ્જેક્ટ. વ્યૂ પોઈન્ટ ઇઝ નોટ અવર સબ્જેક્ટ. વ્યૂ પોઈન્ટ તો છે જ બધા પાસે. But without soul, you cannot feel anything. That is a universal truth. Yes or no? Yes. Yes or no? That's it. And viewpoint. તમને એમ લાગે કે હું ડોક્ટર છું, આઈ એમ હેપી. કેટલા લોકોને લાગે કે આ ડોક્ટરમાં શું છે, આ શરીરને જોવાના, એના કરતાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સારો. સી ઇટ્સ ડિપેન્ડ ઓન બિલીફ. યસ ઓર નો? કોઈ આ ધંધો કરતો હતો કે એના કરતાં આ ધંધો સારો. એવરીવન દે બિલીફ ઓનલી, બટ નોટ ફેક્ટ્સ. આપણે ફેક્ટની વાત કરવી છે, બિલીફ તો છે જ. ઓલ આર દે આર કન્ફ્યુઝ. કોઈ પણ વસ્તુની અંદર તમે કન્ટિન્યુઅસ કરો એટલે તમને પછી કંટાળો આવે જ સાહેબ, ઇન એની ફિલ્ડ. કારણ કે ઇટ્સ અ મિકેનિકલ પ્રોસેસ. એની અંદર હેપીનેસ તો છે જ નહીં. ઓનલી યોર બિલીફ. તમે કોઈ પણ ખાવાની વસ્તુ ખાઓ, તમને ગમતી હોય, કેટલી તમે ખાશો? પછી કંટાળો આવશે. યસ કે નો? સારા સારા કપડાં પહેરશો, તમને ગમશે. પણ પછી પૂરો તૈયાર થવાનું હોય તો, લગ્નમાં જવાનું હોય તો કંટાળો આવે. આ બહેનોને પૂછી જો કે 305 થી લગ્નમાં જવાનું શું થાય? કંટાળી જાય. આ તો બિલીફ છે, ફેક્ટ નથી.
ફેક્ટનો મતલબ થાય ઇટ ઇઝ અ નેચર, ડોન્ટ રિક્વાયર એની એફર્ટ. This will be called a fact. So nature of the soul is happiness. They don't require any effort. But we don't know how we can realize the pure soul. That is our ignorance. We know about the soul as a title. But we don't know how we can realize the soul. Next, આગળ જઈએ આપણે. So many people they believe કે we don't know about the reincarnation, પુનર્જન્મ. એમાં ઘણા બધા લોકો નથી માનતા. ઇન્ડિયન લોકો એ માને છે કે એઝ અ રિલિજિયસલી we believe it. ધાર્મિક રીતે અમે માનીએ છીએ, પણ we don't know the fact. Correct? Rebirth. Yes કે no? Yeah. તમે બિલીવ કરો છો? Yeah. તમે યુ ઓકે. ઘણા બધા લોકો એવા છે કે જે બિલીવ નથી કરતા. એ કે અમારે ધર્મમાં લખ્યું છે ઇટ્સ ઓકે, પણ ઇટ ઇઝ નોટ પ્રૂવ ઇટ, કારણ કે આપણને ખબર નથી. કરેક્ટ? માનવું એ જુદી વસ્તુ છે અને લોજિકલી પ્રૂવ થવું એ જુદી વસ્તુ છે. બધું માની શકાય, આ દુનિયામાં બધું માનીએ છીએ ને આપણે, બટ ઇટ ઇઝ નોટ ફેક્ટ. પણ પ્રૂવ થવું જોઈએ પ્રિન્સિપલી. કે માનો કે ન માનો તો પણ હોવું જોઈએ, એને સિદ્ધાંત કહેવાય. જેમ આપણે વાત કરી કે આત્મા નથી તો ફિલિંગ નથી. હવે દુનિયાના ઘણા લોકો આત્મા નથી માનતા. યસ કે નો? પણ આત્મા વગર આ બોડી કશું ફિલિંગ, આ જળ છે ને જળ છે માટે તો બાળીએ છીએ આપણે. આ ચેતન હોય તો બાળી શકીએ? આ જળ છે માટે તો બાળીએ છીએ ને. જ્યારે આપણે આ બોડીને બાળીએ છીએ ડૉક્ટર સાહેબ, જ્યારે એક માણસ જીવતો છે ને એક માણસ ડેડ છે, એ બંનેનો તમે સ્કેન કરો તો શું ડિફરન્સ આવે? એઝ અ ડોક્ટર શું ડિફરન્સ આવે? ઇટ્સ હાર્ટ એટલે તમે એમ કે શ્વાસોશ્વાસ ઇઝ ઓકે, બટ ઇઝ એની ડિફરન્સ? શ્વાસોશ્વાસ ઇટ્સ એક્સરસાઇઝ. આઈ એમ નોટ ટોકિંગ એક્સરસાઇઝ. ફિઝિકલી ફોર્મમાં કોઈ ચેન્જ આવે છે? આ જીવતો છે ને આ મરેલો છે, એના બેનું સ્કેન કરીએ તો ફિઝિકલ ફોર્મમાં કોઈ ચેન્જ દેખાય છે? તો આને જીવતો કહીએ છીએ અને મરેલો કહીએ છીએ. કેમ? Because of the soul. Otherwise you are zero. હવે આપણે રીબર્થની વાત કરીએ. સોલને ઘણા બધા પોઈન્ટ્સ આપણે ઘણા બધા વાત કરી દીધી. હવે રીબર્થની વાત કરીએ. You all are believe in cause and effect, correct? Cause and effect is a science. એને ધર્મ ના કહેવાય. It's a principle. Yes કે no? Cause and effect. પહેલા ઇફેક્ટ હોય કે કોઝ હોય? પહેલા ઇફેક્ટ હોય કે કોઝ હોય? Very difficult. Cause. Without cause there is no effect. Without effect there is no cause. But beginning શું હોય? પહેલી એક્ઝામ હોય કે રિઝલ્ટ હોય? I change the words. પહેલી એક્ઝામ હોય કે રિઝલ્ટ હોય? Exam હોય પહેલી. That's it. પછી રિઝલ્ટ આવે. Correct? Correct? When we born in this world, આ દુનિયામાં આપણો જન્મ થાય છે, બરાબર છે? તે વખતે આપણને પેરેન્ટ્સ મળે છે વિધાઉટ ચોઇસ. યસ ઓર નો? બ્રધર એન્ડ સિસ્ટર મળે છે વિધાઉટ ચોઇસ. હાઉસ મળે છે એટ ધ ટાઈમ ઓફ બોર્ન વિધાઉટ ચોઇસ. અને રિલિજન અને સર્કમસ્ટાન્સીસ મળે છે વિધાઉટ ચોઇસ. એ ઇફેક્ટ છે કે કોઝ છે? Cause, effect. એ લોકોને બોલવા દો ને. This is the exam. This is the example. તમે જેને આપી દીધી છે એને બોલવાનું નથી ને. આ લોકો જે ઇન્ટેલિજન્ટ છે એ લોકોને આન્સર આપવા દો ને. આ બધું આપણને મળે છે રેડીમેડ વિધાઉટ ચોઇસ. ઇફેક્ટ છે કે કોઝ છે? ધર્મની જે દ્રષ્ટિએ કેવું હોય તે કહો. ધર્મની દ્રષ્ટિએ જે કે ધર્મની દ્રષ્ટિ મેં પહેલા કીધું કે we are not talking about the religion, correct?
We are talking about the fact of universe. It's not. કર્મ ઇઝ નોટ રિલિજન. તો ક્યાં રિલિજન કે તમે રિલિજન બોલ્યા? હું તો ના જ પાડું છું કે રિલિજન ની વાત જ ના કરશો. તમે પ્રિન્સિપલ ની વાત કરો. કર્મ છે, Karma. યોર સોલના કર્મ. મેં તમને પ્રશ્ન પૂછ્યા કે જન્મો તારે મા બાપ મળે, ભાઈ બહેન મળે, ઘર મળે, ધર્મ મળે, એ ઇફેક્ટ છે કે કોઝ છે? બેમાંથી એક ટીક કરવાની છે તમારે. એક્ઝામ છે કે રિઝલ્ટ ઇન અધર લેંગ્વેજ? કોઝ હોઈ શકે. કોઝ કહી શકાય. કોઝમાં ફ્રીડમ હોય કે ઇફેક્ટમાં ફ્રીડમ હોય? એક્ઝામ વખતે ફ્રીડમ હોય કે રિઝલ્ટમાં ફ્રીડમ હોય? રિઝલ્ટમાં ફ્રીડમ હોય ને નોર્મલી. શું કહે છે ડોક્ટર સાહેબ? તમારો ટાઈમ ઓવર થઈ ગયો. I'm equally confused like him also. I think it's જે કેવું એ કહો. It's an open I discussion. think it's effect rather than cause. Okay. મેડમ શું કહે છે? Effect. ઇફેક્ટ. What you say? Majority. Spiritually, it's the effect No, of what you've I'm brought not with like you a- from your previous existences, and but it's also a cause Cause. because you have to have reason for that. You are talking about the previous. I am not asking about the previous. I am talking about the current. You got it, the parents, brothers, sisters, house and religious is an effect or cause. It's a cause of what you have. કોઝ ની અંદર આપણી પાસે ફ્રીડમ હોય કે ઇફેક્ટમાં હોય? એક્ઝામમાં ફ્રીડમ હોય કે રિઝલ્ટમાં હોય? તમને ડિગ્રી મળી એઝ અ ડોક્ટર્સ, એને ઇફેક્ટ કહેવાય કે કોઝ કહેવાય? The effect. તો પછી આ શું મળ્યું? મા બાપ મળ્યા, ભાઈ બહેન મળ્યા, હાઉસ મળ્યું, એ ઇફેક્ટ છે કે કોઝ છે? Yeah. શું? Effect. ઈચ એની હે Effect. ઇફેક્ટ. હવે આની ઇફેક્ટ કીધી તો કોઝ ક્યારે કરે? બીકોઝ વિધાઉટ કોઝ નો ઇફેક્ટ. કરેક્ટ? તો પછી કોઝ ક્યારે કરે? પહેલા કોઝ હોવું જોઈએ. કરેક્ટ? તો કોઝ ક્યારે કરે? કોઝ હોય તો જ ઇફેક્ટ આવે ને. The cause ક્યારે આવે? ના, તમારે આન્સર આપવાનો છે. હું તો પૂછું છું. પૂર્વજન્મના પાપો લઈને આવ્યા હોય. એ તમારે આન્સર આપવાનો છે. You have any other answer? You can give me. This is an open discussion. If you have any answer, you give me. તમારી પાસે બીજો આન્સર હોય તમે આપી શકો છો. ઇટ ઇઝ નોટ કમ્પલસરી. પણ તમે જે બોલો એના માટે તમે જવાબદાર છો એટલું ધ્યાન રાખવાનું. યુ આર આન્સરેબલ. Then no answer. You can only answer what you know, isn't it? તમે જે જાણો છો એ તમારે કહેવાનું છે. પછી ક્યાં પ્રશ્ન છે? તમારી પાસે આન્સર છે કઈ? એમને કીધું કે ઇટ ઇઝ અ ઇફેક્ટ ઓફ પ્રીવિયસ બર્થ કોઝ. તમે શું કહો છો? હું તો કોઝ કહું છું હજુ. ઓકે. તમે? I don't have any answer about the cause. I know this is effect, but I don't know what is the cause. પણ સાયન્સ એવું કહે છે કે ઇફેક્ટ કોઝ વગર ના હોય. ધીસ ઇઝ સાયન્સ, ઇટ્સ નોટ રિલિજન. No, I'm not in religion. Just તો એ તો કહું છું. તો પછી કોઝ અને ઇફેક્ટ કહું છું તો કોઝ તો હોવું જોઈએ કે નહીં એમ પૂછું છું. ઇટ ઇઝ સાયન્સ. ધર્મ ક્યાં આવ્યો? ધર્મ. તો પછી હું એ કહું છું કે તમે એને ઇફેક્ટ કીધું તો તમારે કોઝ કહેવું પડશે ને, આન્સર આપવું પડશે ને. તમે એને ઇફેક્ટ કીધી તો કોઝ વગર તો ઇફેક્ટ હોય નહીં. તો કોઝનો તમારે આન્સર આપવું પડશે ને એમ પૂછું છું. When you accept the cause and effect and cause any result effect છે, તમે એને ઇફેક્ટ કીધું તો કોઝ પહેલા હોવું જોઈએ. તો એને તમારે આન્સર આપવો પડે કે નહીં? રેન્ડમ તો ના હોય ને સાયન્સમાં. આપણે ના સમજીએ ઇટ્સ ઓકે, પણ સાયન્સ તો રેન્ડમ ના હોય ને. I don't know. Come on, Swamiji જવાબ આપશે હવે. તમે ઓલરેડી આગલા ઉદાહરણમાં તમે જણાવ્યું કે આત્મા જે છે સોલ, સોલને શબ્દ આત્મા તરીકે કન્વર્ટ કરીએ છીએ.
બરોબર, વાંધો નહીં. આપણે ઇગ્નોરન્ટ છે બાબતનો. હવે એ ઇગ્નોરન્સ જ્યાં સુધી ક્લિયર ના થાય ત્યાં સુધી આ કોઝ અને ઇફેક્ટનો પ્રશ્ન ક્યાં આવી શકે. એટલે જ કહ્યું કે જો આત્માને તમે ઓળખતા હો અથવા આત્મા વિશે જાણતા હોય થોડું ઘણું પણ, તો પછી એમ કહી શકાય કે કોઝને લઈને આ ઇફેક્ટ થઈ છે. દેટ ઇઝ માય આન્સર. બરાબર છે, પણ કોઝને લઈને ઇફેક્ટ થઈ છે એવું તમે બોલો છો, તો પછી આ ઇફેક્ટ છે તો કોઝ હોવા જોઈએ ને, તો એનો આન્સર આપવો પડે ને તમારે. એમ કહું છું આ કોઝનો કોઈ આત્મા સાથે. એટલે કોઝ ક્યારે કર્યા? ગમે આ અવતારે જન્મ થયો તમારે એના કોઝ ક્યારે કર્યા? બિફોર કે આફ્ટર? બિફોર. તો ધેટ્સ ઇટ. બિફોર. બિફોરનો મતલબ શું થયો? તમે જન્મતાની સાથે મા બાપ મળ્યા, એના કોઝ ક્યારે કર્યા? બિફોર એટલે ક્યારે? ગમે તે જન્મનો હોય. ઇટ્સ ઇન પ્રીવિયસ, કરેક્ટ? ના, પણ હજુ આત્મા ક્લિયર નથી કર્યો ને તમે. આત્મા હું શું કહું છું કે આત્માને તમે ક્લિયર કરો, આત્માને તમે ક્લિયર ના કરો, પણ કોઝ એન્ડ ઇફેક્ટ ધ સાયન્સ, એમાં આપણે ક્યાં આત્માનો પ્રશ્ન પૂછ્યો? ઇટ્સ અ મેટર ઓફ પ્રિન્સિપલ. કે મેં એક્ઝામ રિઝલ્ટ આવ્યું મારું, એટલે એક્ઝામ આપી, તેમાં આત્માનો વચ્ચે ક્યાં લાવવાની જરૂર છે? મેં રિઝલ્ટ આવ્યું મને એટલે મેં એક્ઝામ આપેલી છે. સ્કેલ આવ્યું કે નહીં? સિમ્પલ થિંગ. રિઝલ્ટ આવ્યું છે તો એક્ઝામ હોવી જોઈએ ને. આત્માનો પ્રશ્ન ક્યાં છે? આત્માનો સબ્જેક્ટ આપણો પતી ગયો. હવે કોઝ ઇફેક્ટની વાત થાય છે, જેને આપણે કે થિયરી ઓફ રીઇન્કાર્નેશન, પુનર્જન્મ. બરાબર છે. અને થર્ડ, કર્મનો સિદ્ધાંત. જેવા કર્મ એવું ફળ. બધાને જન્મતાની સાથે ચોઈસ નથી. વાય? Because of the effect, because of different cause in a previous birth. So the effect is also different. Different place, different person, different situation. માં સોલનો ક્યાં પ્રશ્ન છે? જ્યારે આપણે કોઝ ઇફેક્ટની વાત કરીએ છીએ તો સોલનો પ્રશ્ન જ ક્યાં છે? પણ સોલ કર્મ સાથે લઈને આવે ને, એ બીજો સબ્જેક્ટ છે કે સોલ વગર રીબર્થ ના હોય. ઇફ ધેર ઇઝ નો સોલ, નો રીબર્થ. યસ ઓર નો? સોલ ના હોય તો રીબર્થ હોય? આનો રીબર્થ થાય? આનો રીબર્થ થાય? આ બોડીનો રીબર્થ થાય? ડોક્ટર બહુ વિચારે છે. બહુ જ વિચારું છું. આ બોડીનો રીબર્થ થાય? થાય બોડીનો રિબર્થ. તમે શું કહો છો? એ તો રીગ્રોથ ની વાત કરે છે. હું રીગ્રોથ નું નથી કહેતો, રીબર્થ કહું છું. I think wavelength જુદી પડે થોડી. આની thinking-માં તમારે. આને Anybody wants a glass of water? પાણી પીવા ખાવ. ન પ્રોબ્લેમ. એટલે કે આને તો આપણે બાળી જ નાખીએ છીએ, આનંદ પછી એનો રીબર્થ કેવી રીતે થાય? બેન છે પાણી પીવું કે? જેને તમે બાળીનો રીબર્થ થાય ના થાય. ઇટ્સ અ સિમ્પલ થિંગ. આમાં કઈ ક્યાં મોટું થિંકિંગ કરવાનું છે? આપણે બાળી જ નાખીએ છીએ, રીબર્થ કેવી રીતે થાય એનો? એની કહેવાનો મતલબ છે, મેં 3 વસ્તુની વાત કરી: આત્મા, થિયરી ઓફ કર્મ અને થિયરી ઓફ રીબર્થ. હવે થર્ડ થિંગ કહું છું, જેટલું તમને સમજાય એટલું, કારણ કે આપણે ટાઈમની મર્યાદા છે એટલા માટે. આના પછી ચોથી વસ્તુ, બોડીની વાત કરીએ. હવે ફિઝિકલ બોડી તમારા બધાનો સબ્જેક્ટ છે. વર્લ્ડની અંદર જેટલા હ્યુમન છે એની બોડીની જે ઇન્ટરનલ સિસ્ટમ છે, ઇન્ટરનલ સિસ્ટમ્સ, એ બધાની સરખી છે કે જુદી? લેડીઝ જેન્ટ્સની વાત નથી કરતો. આઈ એમ ટોકિંગ ધ કોમન, લાઈક અ હેડ, 5 senses, legs, hands, ને ઇન્ટરનલ સિસ્ટમ બધી આપણી, બધી વેન્સ ને એવરીથિંગ, ડાયજેસ્ટિંગ સિસ્ટમ્સ ને એવરીથિંગ, એ બધાની એક સરખી છે કે જુદી છે? ડિઝાઇન, Structurally they are all same.
શું કહે છે ડૉક્ટર સાહેબ? સરખી છે. હે, સરખી છે. એક જ સરખી ડિઝાઇન ક્યારે હોય? મેન મેડ હોય ત્યારે કે નેચર મેડ હોય ત્યારે? નીચે મેળ હોય છે. Could be if Tesla will make the same car, so man-made also could be same. Man-made, if machine made it, machine will make the same type of object. So Machine can also make sense. પહેલી વસ્તુ એ છે કે મશીન જે છે એ માણસ બનાવે છે અને આ માણસ બનાવતો નથી. આ તમે સમજી જાઓ પેલા પ્રિન્સિપલ. yeah, એના પેટે જન્મ લેવો એ કર્મ ફળ છે. ધીસ ઇઝ નોટ મેન્યુફેક્ચરિંગ. માટે તમને ખબર છે બાધા રાખવા છતાંય જન્મ થતો નથી. યુ નો ધેટ. ઇટ ઇઝ નોટ મેટર ઓફ મેન્યુફેક્ચરિંગ. એમ આઈ રાઈટ? ખ્યાલ આવ્યો? ઇટ ઇઝ નોટ મેન્યુફેક્ચરિંગ. નોટ કમ્પેર વિથ મેન્યુફેક્ચરિંગ એન્ડ બર્થ. બધા જ લોકોની સિસ્ટમ એક જ સરખી છે. દુનિયાનો કોઈ પણ ડૉક્ટર કોઈ પણ બોડીને રિપેરિંગ કરી શકે છે કારણ કે એક જ સરખી છે અને નેચર મેડ છે. મેન મેડ હોય તો મારે આંખ પાછળ કરવી છે, તો મારે કાન 4 કરવા છે, તો મેન મેડ તો ચેન્જ કરી શકે ને. બધું જ બદલી શકે ને. કાળ બારમાં બધું બદલે જ છે ને. આમાં થઈ શકે? આમાં થઈ શકે ના. એ પહેલી વસ્તુ એ આ બોડીની ડિઝાઇન નેચર મેડ છે. નંબર 1. નંબર 2, આ જે ફિઝિકલ બોડી છે એ પંચ મહાભૂતોની છે. 5 એલિમેન્ટ્સ: પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ. એ કોના છે? કુદરતના. કુદરતના. કોના છે? nature. નેચરના છે. પેલી ડિઝાઇન કુદરતની. હાર્ડ બોડી જે બન્યું છે, હાર્ડ ફોર્મ, એ પણ કુદરતનું. ના, ધ થર્ડ ક્વેશ્ચન ઇઝ આ બોડીને જીવતું રાખવા માટે મિનિમમ રિક્વાયરમેન્ટ હવા, પાણી, ખોરાક. યસ કે નો? મિનિમમ એ કોણ પ્રોવાઈડ કરે છે? કુદરત again. બોલો. Nature. ડિઝાઇન કુદરતની, હાર્ડ બોડી કુદરતનું અને જીવતું રાખવા માટે હવા, પાણી, ખોરાક કુદરતના. ના, ધ ફોર્થ આપણે પૂછીએ કુદરતને કે ભાઈ તમે મને શું કામ 100 વર્ષ જીવતા રાખો છો, એઝ અ એક્ઝામ્પલ, તો કુદરત કે તમારા કર્મ ભોગવવાના છે માટે. શું કહે છે? કર્મ ભોગવવાના છે. યુ સફરિંગ યોર પ્રીવિયસ બર્થ ડેટ. તો આપણે સેકન્ડ ક્વેશ્ચન કરીએ કે અમે શું કર્મ કર્યા છે એ તો અમને ખબર નથી. યસ કે નો? કરેક્ટ? ત્યારે કુદરત શું કહે છે? તમારું કામ એક્ઝામ આપવાનું છે, મારું કામ રિઝલ્ટ આપવાનું છે. ઇટ્સ નોટ નેસેસરી યુ નો ઓર નોટ. સમજાય છે? રિઝલ્ટ કોને આપવાનું છે? કુદરતને. એને ખબર પડવી જોઈએ કે તમે શું કર્મ કર્યા છે. તમારે જરૂર નથી. યુ આર સફરર. યુ આર નોટ ક્રિએટર ટુ સફરિંગ યોર પ્રીવિયસ બર્થ ડેટ. યુ આર નોટ ક્રિએટર ઓફ ધ સર્કમસ્ટાન્સીસ. કરેક્ટ? યુ આર સફરર. Yes or no? You have no choice. What kind of suffering coming in your life? But nature will provide the circumstances of suffering. બરાબર કે નહીં? That's it. એટલે જન્મથી મોત સુધીના બધા સંજોગો કોણ પ્રોવાઈડ કરશે? કુદરત. 1 કલાક પછી શું થવાનું છે, નેક્સ્ટ ડે શું થવાનું છે, વી ડોન્ટ નો. યસ કે નો? But nature will provide the circumstances of suffering. So we are sufferer and we have no choice. કુદરત કહે છે આ દુનિયામાં જન્મેલા કોઈ પણ વ્યક્તિને મેં શ્વાસ લેવાની પણ સ્વતંત્ર શક્તિ નથી આપી. યસ કે નો? ડોક્ટર સાહેબ, યસ કે નો? Yes. તમે શું કહો છો? That's it. તમે શ્વાસ પણ તમારી મરજીથી ના લઈ શકો. ઇટ ઇઝ ઓટો મોડ એન્ડ કંટ્રોલ એન્ડ ગવર્ન બાય ધ લો ઓફ નેચર એઝ પર યોર આયુષ્ય કર્મ. નો પ્લસ, નો માઇનસ. ઇટ ઇઝ નોટ મેટર ઓફ યોર ફિઝિકલ પાવર. યસ કે નો? અટ્ટો કટ્ટો માણસને મરી જાય અને પથારીમાં પડે પડે 5 વર્ષ કાઢે. ઇટ ઇઝ મેટર ઓફ આયુષ્ય કર્મ. ઇટ ઇઝ નોટ મેટર ઓફ ફિઝિકલ ફિટનેસ. અનકોન્શિયસ માણસ પણ જીવતો હોય.
ને કોન્શિયસ માણસ ટપ થઈ જાય. ધેટ્સ ઇટ. એનીવે, ટૂંકમાં ડિઝાઇન કુદરતની, હાર્ડ ફોર્મ કુદરતનું, જીવતો રાખવા માટે હવા પાણી કુદરતના, કર્મ ભોગવવા માટેના સંજોગો કુદરતના, અને છેલ્લે શ્વાસ બંધ પણ કોણ કરે? કુદરત. યસ કે નો? બોડી ઉપર આપણો કંટ્રોલ ક્યાં છે બતાવો મને. 1, 2 and 3 સેન્ટેન્સ. આ બોડી ઉપર આપણો કંટ્રોલ ક્યાં છે? You don't. શું કહે છે? You say Kudrat, but I say it's a Almighty God, whatever name you say, because Kudrat. ને નામ બદલવું નથી આપણે. What is Kudrat? આપણે Kudrat કરો છો, but what is Kudrat? એ તમને કહીશ પછી. That explain me. Because to me, it's two different things, what I understand and what my beliefs are. ઓકે, So, explain that because હું પછી તમને કહું છું પછી. ઓકે, કુદરત શું છે તમને કહું છું, શ્યોર કહું છું. પણ તમારી પાસે કુદરત સિવાયનો ઓપ્શન હોય તો તમે કહી દો કે હું કુદરત જગ્યાને માનું છું. That's it. I believe that it's a Brahma, whoever you say God or No problem, it's okay. that પણ તે સિવાય બીજો કોઈ ટૂંકમાં આપણી ચોઈસ નથી એ કબૂલ કરો છો ને? That's it. મારે એટલું જ જાણવું છે. કોનો કંટ્રોલ છે ભૂલી જાવ અત્યારે. હું કુદરત કહું છું, તમે ગમે તે કહેતો, પણ આપણો નથી ને. Yeah. That means any human is not independent. Depend on his karma. From birth to death. I explain the science. From birth to death, including our mind, speech and action, is pre-decided. Thoughts પણ decided છે. તમારે ના કરવા હોય તો આવશે. Good or bad, whatever it is. તમે વિચારજો. હું આ પોઈન્ટ કહું છું અત્યારે, કારણ કે સમયની મર્યાદાને કારણે વધારે એક્સપ્લેન નથી કરી શકતો. મારા હજારો વિડીયો છે કે જેમાં એક ટોપિક મેં અડધો કલાક, પોણો કલાક લીધો છે. હું અત્યારે ના કહી શકું. પણ તમે આ બધા પોઈન્ટ્સ યાદ રાખજો અને તમે જાતે થિંકિંગ કરજો. આખું હોલ લાઈફ આપણું ડિસાઇડેડ છે. રામકૃષ્ણ મહાવીર પણ પોતાના જીવનમાં સ્વતંત્રતાથી નતા જીવી શક્યા. યસ કે નો? કોઈ પોતાની ઈચ્છાથી જાય, વનમાં જાય, રામની સીતા પડી મરજીથી પડી જાય. કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થાય, મરજીથી થાય. પાડકામાં આપતા રાખે. કર્મ, ઇટ ઇઝ કમ્પલસરી. મહાવીરને કાનમાં ખીલા ઠોકાય, એટલે ચોઈસ હતી. કમ્પલસરી. બધા એક્સપાયર થઈ ગયા, કમ્પલસરી. પણ આપણને ખબર નથી એટલે આપણે એમને ગોડ તરીકે માનીએ છીએ. ઇટ્સ ઓકે. એવરી મેં કહ્યું ને, દુનિયા આખી બિલીફ ઉપર ચાલવાની. અને બિલીફ આપણો સબ્જેક્ટ નથી. હું તમને ફેક્ટ કહેવા આવ્યો છું. ઇફ એનીબડી કેન બોર્ન ઇન ધીસ યુનિવર્સ, it is controlled and governed by the law of nature. Whatever they are. તમે તમારા ઓપિનિયનથી એમ કહો કે આ ભગવાન છે ને આ સામાન્ય માણસ છે. ઇટ્સ ઓકે. ઇટ્સ ઓપિનિયન બટ નોટ ફેક્ટ. જે જન્મે છે, જીવે છે, મરે છે, ટોટલ કંટ્રોલ કુદરતનો છે. અને એ કંટ્રોલ લો ઓફ નેચરથી છે. અને આ બધું નેચર પ્રોવાઈડ કરે છે, જે મેં તમને આગળ એક્સપ્લેન કરી નાખ્યું. લો ઓફ નેચર ડિસાઇડેડ કે તમે જે કોઝ કર્યા છે એનું સફરિંગ શું આપવું, કારણ કે એને સર્કમસ્ટાન્સીસ ક્રિએટ કરવાના છે. હવે ક્રિએટ કરે છે તારે એની મરજીથી નથી કરતું. લો છે, લો ઇઝ ફોર ઓલ એન્ડ ઇક્વલ. માટે એને નેચરલ લો કહે છે. બધા માટે જુદો જુદો હોય એને નેચરલ લો ના કહેવાય. એને લો ઓફ કન્ટ્રી કહેવાય, લો ઓફ રિલિજન કહેવાય, લો ઓફ ઇન્સ્ટિટ્યૂટ કહેવાય. હું એની વાત કરતો નથી. ખ્યાલ આવ્યો? તમને જે ગુનાનું ફળ કુદરત આપે એ જ ગુનાનું ફળ બધાને શું આપે? સરખું કે જુદું આપે? આઈ એમ ટોકિંગ અબાઉટ ધ પ્રિન્સિપલ. પ્રિન્સિપલ સેમ. તો પ્રિન્સિપલની તો વાત કરું છું. તમે પૂછ્યું ક્વેશ્ચન કે કેવું આપે? કુદરત એક જ પ્રકારના કર્મ 10 જણે કર્યા હોય તો 10નું રિઝલ્ટ જુદું હોય કે એક હોય?
they don't discriminate, so everybody is same. હું એ જ કહું છું ને, લો ઓફ નેચર ઇઝ ફોર ઓલ એન્ડ ઇક્વલ, આઈધર દે બિલીવ ઇટ ઓર નોટ. હું માનું કે ના માનું, કુદરતનો કાનૂન તમારી માન્યતા પ્રમાણે કામ નથી કરતો. ઇટ ઇઝ એપ્લિકેબલ ફોર ઓલ વેન યુ બોર્ન. તમારી અજ્ઞાનતાને કારણે કુદરત એનો કાનૂન બદલતો નથી. યસ કે નો? ધેટ્સ ઇટ. એટલે આ દુનિયાની 3 વસ્તુ છે. પછી એક્સપ્લેન કરું છું. કુદરત, કુદરતી કાનૂન, અને આપણને દેખાય છે આ 5 સેન્સીસથી, એ બધી કુદરતી રચના છે, કુદરતની રચના છે, આપણી નથી. આપણે એક પણ સર્કમસ્ટાન્સીસ ક્રિએટ કરી શકતા નથી. વી આર સફરર, નોટ ક્રિએટર. એટલે સંજોગોને કુદરતી રચના કહું છું, એ સંજોગો ઊભા કરનારને કુદરતી કાનૂન કહું છું, અને એ કાનૂન અને સંજોગો કુદરતથી બનેલા છે. જે બેનનો પ્રશ્ન તો કુદરત એટલે શું, એ હવે હું એક્સપ્લેન કરું છું. મેં પહેલાં કીધું મારી બધી વાતો સાયન્ટિફિક હશે ને બધી જ વાતો હું એક્સપ્લેનેશન આપીશ, જેમાં ધર્મ નહીં આવે. નેચર, ડેફિનેશન ઓફ નેચર, કુદરતની પરિભાષા. નેચર ઇઝ ઇક્વલ ટુ 6 ઇટરનલ એલિમેન્ટ્સ, 6 સનાતન તત્વો. કેટલા? 6. ને સનાતન એટલે જેનો બિગિનિંગ નથી, એન્ડ નથી. પરમેનન્ટ એલિમેન્ટ્સ, 6 સનાતન તત્વોનું એક નામ કુદરત. એનાથી યુનિવર્સ બન્યું છે, યુનિવર્સ ચાલે છે. આપણી બોડી પણ 6 તત્વોની બનેલી છે ને 6 તત્વોથી ચાલે છે. પિંડેશો બ્રહ્માંડે ને બ્રહ્માંડેશો પિંડે, સાંભળ્યું હશે તમે. હું એક્સપ્લેન કરું ધીમે ધીમે, સમજાય છે? 6 તત્વો. હવે તત્વોનું બ્રીફમાં કહું છું. ફર્સ્ટ, ચેતન તત્વ, જેને આપણે સોલ કહીએ છીએ, ચેતન તત્વ. સેકન્ડ, જળ તત્વ, જેનાથી આ મટીરિયલ છે, જેનાથી મટીરિયલ બન્યું છે. આ દેખાય છે ને બધું, એ જળ તત્વની અવસ્થા છે. શું છે? એલિમેન્ટ્સ ઇઝ અ પરમેનન્ટ એન્ડ અવસ્થા ઇઝ ટેમ્પરરી. આ પંચમહાભૂતો છે, એનું બન્યું છે બોડી. બાળી નાખો એટલે પંચમહાભૂતો વિલીન થઈ જાય, એક્સપાયર્ડ ના થાય. અવસ્થા એક્સપાયર્ડ થાય. શું થાય? બટ ધ એલિમેન્ટ્સ ઇઝ પરમેનન્ટ. બટ ધીસ ફિઝિકલ એક્ઝિસ્ટન્સ ઇઝ ટેમ્પરરી. પણ જે જળ તત્વ છે એ કેવું છે? પરમેનન્ટ. એટલે પેલું ચેતન, બીજું જળ. નાઉ ધ થર્ડ ઇઝ ગતિ સહાયક, મોશન. આખું વર્લ્ડ મૂવ કરે છે. સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, ખ્યાલ આવ્યો? હવા, પાણી, બાષ્પીભવન, વરસાદ, આપણું આ બોડીમાં એ બધું ગતિ સહાયક તત્વ છે. બ્લડ સર્ક્યુલેશન, બ્રીધિંગ, ડાયજેસ્ટિંગ, બધું મૂવિંગ થાય છે. ગતિ સહાયક તત્વ, મોશન, એલિમેન્ટ્સ ઓફ મોશન. થર્ડ, then fourth, and fourth, સ્થિતિ સહાયક, સ્ટેબિલિટી, સ્થિરતા. રોડ સ્થિતિ સહાયક છે તો કાર ગતિ સહાયક છે. બોડીના ઓર્ગન સ્થિતિ સહાયક છે તો બ્લડ સર્ક્યુલેશન ગતિ સહાયક. બે ગતિ સહાયક ના હોય, એકબીજાના પૂરક છે. એક સ્થિતિ સહાયક તો બીજું ગતિ સહાયક. યુ અન્ડરસ્ટેન્ડ રાઈટ? કોઈ પણ ના સમજાય તો પૂછજો પ્લીઝ, ફીલ ફ્રી. ઓકે? આપણે કંઈ એવું નથી કે હું જે કહું છું એ ના સમજાય તો પ્લીઝ મને કહો કે ભાઈ આનું મને મિનિંગ ખબર નથી પડતો. ઇટ્સ ઓકે, યુ આર રાઇટ ટુ આસ્ક મી એ ક્વેશ્ચન. ધીસ ઇઝ નોટ અ લેક્ચર એન્ડ ધીસ ઇઝ નોટ પ્રવચન કે મને ડિસ્ટર્બ થશે. મારું આ સાયન્સનું એક્સપ્લેનેશન ક્વેશ્ચન આન્સર ઉપર જ છે, એટલે એમાં કોઈ ડિસ્ટર્બન્સ થવાનો પ્રશ્ન નથી. એટલે પહેલું બોલ્યો ચેતન, જળ, ગતિ સહાયક અને સ્થિતિ સહાયક. 4. નાઉ ધ ફિફ્થ, ટાઈમ, સમય તત્વ. એને કોઈ કાળ પણ કહે, ઇટ્સ ઓકે. સમજાય છે? કોઈ પણ વસ્તુનું આઈડેન્ટિફિકેશન માટે કાળ, સમય તત્વ જોઈએ. યસ કે નો? ટાઈમ, યસ.
ટાઈમ કો સમય કો કોઈ કાળ બી કે ઇટ્સ ઓકે. આ પાંચમું તત્વ. એન્ડ ધ લાસ્ટ વન ઇઝ સ્પેસ. સ્પેસ સ્પેસ વગર કશું થઈ શકે? યુ રિક્વાયર ધ સ્પેસ. અવકાશ. આ બોડીમાં પણ સ્પેસ છે કે નહીં? એવરીવન ધ સ્પેસ. You without space you cannot move. Yes or no? So these are 6 eternal elements. The one name is a nature. One name is nature. અને આ દુનિયા 6 તત્વોથી બની છે. 6 તત્વોથી જ ચાલે છે. આ મન વચન કાયા પણ 6 તત્વોથી બનેલા છે અને 6 તત્વોથી જ ચાલે છે. જેને આપણે કુદરત કહીએ છીએ. આ દુનિયા કુદરતે બનાવી છે, કુદરત ચલાવે છે અને કુદરત કાનૂનથી ચલાવે છે, મરજીથી નહીં. ને કાનૂનને કહેવાય કોઝ એન્ડ ઇફેક્ટ, કર્મનો સિદ્ધાંત. બધું કાનૂનથી ચાલે છે. દિવસ થવી, રાત થવી અને કોઝની ઇફેક્ટ આવી, આ બધું જ કાનૂન છે. એ કાનૂન 2 પ્રકારના, એક નેચરલ નેચર, એક અનનેચરલ નેચર. નેચરલ નેચરમાં સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો આવે, એ પણ ડિસિપ્લિનમાં છે. યસ કે નો? અમુક જ દિવસે અમાસ, અમુક જ દિવસે પૂનમ, અમુક દિવસે ભરતી, અમુક દિવસે ઓટ, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ. યુ કેન ફોરકાસ્ટ બિફોર month or year. Yes or no? It's a discipline. It's a law of nature. અને આપણી લાઈફ છે એ પણ લો ઓફ નેચર છે, અનનેચરલ નેચર છે. બીકોઝ આને જે ઇફેક્ટ છે એ તમારા કોઝ ઉપર આધારિત છે અને પેલી કોઝ ઉપર આધારિત નથી. ઇટ્સ અ નોર્મલ રેગ્યુલર સાયકલ. ખ્યાલ આવી ગયો? દિવસ રાત, ઠંડી ગરમી, વરસાદ, ભરતી ઓટ, તેજી મંદી, આ બધું ચાલ્યા જ કરે. ઓટો મોડ માણસ. પણ જે હ્યુમન ટાઈપ છે એનું સફરિંગ છે એ નેચરલ નેચર નથી, અનનેચરલ નેચર છે. એનું રિઝલ્ટ નેચર આપે છે પણ એઝ પર યોર કોઝ, નોટ એઝ પર ધ નેચર. નાઉ યુ અન્ડરસ્ટેન્ડ? ધેટ્સ ઇટ. So the nature, law of nature, and nature create the circumstances with the help of 6 eternal elements and with the help of law of nature. They create the circumstances of suffering. એને કુદરતી રચના કહેવાય, જે આપણે આ 5 સેન્સીસથી ફીલ કરીએ છીએ. બધું જ કુદરતી રચના. એવરીથિંગ. આપણે અહીંયા આગળ છીએ. We are here. This is one of the circumstances, correct? આ એક સંજોગ છે. આ સંજોગ પણ 6 તત્વો છે અંદર. આત્મા છે, જળ છે, ગતિ સહાયક, સ્થિતિ સહાયક છે, ટાઈમ એન્ડ સ્પેસ છે. યસ કે નો? આ દુનિયાનું એક પણ સર્કમસ્ટાન્સીસ 6 તત્વો વગર ના હોઈ શકે. એની કાઇન્ડ ઓફ સર્કમસ્ટાન્સીસ, એનીવેર 6 તત્વો વગર ના હોઈ શકે. સમજાયું? હવે છેલ્લી એક વાત કરી દઉં કે આપણું માઇન્ડ, સ્પીચ અને એક્શન આપણા કંટ્રોલમાં છે કે નહીં. તમે રેન્ડમ ના આન્સર આપજો. છે નથી એવું ના બોલશો. સુરતી ભાષા મેં 2 માંથી એક ટીક કરવાનું કીધું છે. ટીક ઓનલી વન. છે કે નથી? હું મન વચન કાયાની વાત કરું છું. ઓકે? યા. નથી. ડોક્ટર સાહેબ શું કહે છે. છે? તમે શું કહો છો? Sorry, I was distracted. ના, ફિરથી રિપીટ. સિમ્પલ આન્સર જ છે. Can you repeat the યા, question? સિમ્પલ ક્વેશ્ચન. મન વચન કાયા જે છે આપણા કંટ્રોલમાં છે કે નથી? ટીક એની વન, નો ઇન બિટવીન. Partly control, so I can't. એટલે મેં કીધું કે નો ઇન બિટવીન. No, I can't. ટીક એની વન. I'm sorry. નો પ્રોબ્લેમ. એવરીવન દે રાઈટ ટુ ગિવ આન્સર. આ તો આપણું ઓપન ડિસ્કશન Good છે. answer then. યસ, નો પ્રોબ્લેમ. યુ નથી. તમારું નથી, આમનું નથી. બાપ બેટા બે એક જ છે.
Anyway, it's just like a fun, okay? No problem. હવે એમને તો કન્ફ્યુઝનમાં મૂક્યા. એમને કીધું કે છે નથી, બે મિસ કીધું, પણ હું તમને એક્સપ્લેન કરી દઉં છું, કારણ કે બહુ ટાઈમ નથી એટલે વધારે પૂછવાનો. વિચાર આવે છે કે કરીએ છે? Uncontrolled. વિચાર આવે છે. અને જો આપણે કરતા હોત તો ઓફ કરી શકીએ. બોલતા નથી ડોક્ટર સાહેબ. Yeah, certainly. કરી શકીએ છે? No. નો. આપણે રાતે સુઈ જવું છે, બંધ કરી દેવાય ને? કેમ આપણે કંટ્રોલ કરશે કે નહીં? સ્પીચ આપણા કંટ્રોલમાં છે? It is. Certainly. તમે શું કહો છો? Yeah, to certain extent. Just certain. Yeah. યુ? Yeah. કંટ્રોલમાં છે. જ્યારે ધારે તારે જે બોલવું એ બોલી શકો છો, ના બોલવું તો નથી બોલતા. કરેક્ટ? કે તમારે એક વાર આમ સોરી એવું કહેવું પડે છે? હે? હા, બોલવું પડે છે. Why? If it is in control, then Yes. મારે નતું બોલવું તો બોલાઈ ગયું, અને મારે બોલવું તો પણ તો બોલાયું નહીં. યસ કે નો? Why? If in your control. It is. That's the reason. I said Eh? partly controlled. શું? That's the reason I said partly controlled. એ પણ આવું છું, એના ઉપર આવું છું ધીમે ધીમે. We can't control. It depends whether your mind is working. તમારું મન એ પ્રમાણે ચાલતું હોય. Assuming it's working. Yeah. Assuming it's working. Anyway, it's okay, no problem. હવે બેનનો જવાબ છે કે પાર્ટલી વર્કિંગ છે, Partly controlled. પાર્ટલી કંટ્રોલ છે. વર્કિંગ, આઈ એમ સોરી, પાર્ટલી કંટ્રોલ છે. આપણો કંટ્રોલ હોય તો પછી મિસ્ટેક થાય જ નહીં. પાર્ટલી કયા આધાર નક્કી કરો છો તમે? યુ ડિસાઇડેડ કે આ વખતે મારો કંટ્રોલ હતો, ના આ વખતે મારો કંટ્રોલ હતો? યુ ડિસાઇડેડ? આપણે નક્કી કરી શકીએ છીએ? ના, આ તો રેન્ડમ આન્સર આપ્યો છે. હું તમને કહું કયા કયા તમે કંટ્રોલ છે તો કંઈ ખબર નથી. મારું ધાર્યું થયું તો કંટ્રોલ છે, ના થયું તો આ જ આન્સર છે ને. એને કંટ્રોલ ના કહેવાય. કંટ્રોલ મીન્સ હેઝ પર વોટ યુ યુ ટુ સ્પીક યુ કેન સ્પીક. ભલે 5 મિનિટમાં બોલી શકો છો તો કે ના, 1 કલાક પુણે બોલી શકો છો તો ના, કંટ્રોલ નથી. પણ હું જે ધારતો તો એમ બોલ્યો એટલે મારો કંટ્રોલ જે હું માનું છું એ રોંગ બિલીફ છે. સમજાય છે? ના, એ સમજાયું આપણે. કોઈ વ્યક્તિ એમ કે હું આ બોલ્યો એવું જ બોલવા માંગતો હતો માટે મારો કંટ્રોલ છે, એ પ્રૂવ થતું નથી. એ લકી ડ્રો જેવું છે કે આનો કાગને બેસવું, ડાળને પડવું. આપણે મને નક્કી કર્યું કે મારે હું કરવું છે અને એવું થઈ ગયું, એ આપણો કંટ્રોલ કહેવાય? ઇટ ઇઝ કમિંગ ઇવન કાર્સ ધેર શેડોઝ બિફોર બટ નોટ યુ આર કંટ્રોલર. તમને એક વસ્તુ ખબર પડી ગઈ કુદરતી નેચરલ ગિફ્ટથી, અને થયું બી ખરું, પણ કંટ્રોલર ના કહેવાય. It's a forecast by the nature and you can see before it is happened. It is okay. પણ કંટ્રોલર ના કહેવાય. કંટ્રોલર મીન્સ તમે ધારો એ કરી શકો એવું નથી. બોલવામાં પણ તમારું નથી. હજારો વખત મિસ્ટેક થઈ છે આપણી. પ્લાન કર્યા પછી વી આર ફેલ ટુ સ્પીક. પ્લાન કર્યા પછી કંટ્રોલ શબ્દ આવ્યો જ ક્યાંથી પછી? સેમ થિંગ ઇન એક્શન. ક્રિયામાં પણ આપણો કંટ્રોલ નથી કંઈ પણ કરવા માટે. નહીં તો રામાયણ ને મહાભારત ના થયા હોત, કંટ્રોલ હોત તો. યસ કે નો? જો આપણો કંટ્રોલ હોત તો કોઈને શોખ થાય નહીં. મન વચન કાયા ઉપર કોઈનો કંટ્રોલ નથી. ઇટ ઇઝ ટોટલી કંટ્રોલ એન્ડ ગવર્ન બાય ધ લો ઓફ નેચર ફ્રોમ બર્થ ટુ ડેથ. બીકોઝ ધ હોલ લાઈફ ઇઝ ડિસાઇડેડ હેઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ. જ્યારે મેં તમને કીધું કે શ્વાસ લેવાની પણ તમારી પાસે ફ્રીડમ નથી, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ધીસ? યોર ઈચ એન્ડ એવરી karma, suffering of your karma, is decided as per your breath, and total number of breath is to be called as Ayushya karma. When your karma is finished, Ayushya karma is finished. Equal to
જેટલા કર્મ ભોગવવાના છે એટલા શ્વાસ લેવાના છે. નો પ્લસ નો માઇનસ, ઇક્વલ. સમજાયું? એક પણ કર્મના ભોગવડા પર આયુષ્ય કર્મ એ પણ કર્મ જ છે. બોલતા નથી. યસ કે નો? ધેટ્સ ઇટ. પછી લાસ્ટ ટોપિક ઉપર આવું છું, એ તમારા માઇન્ડમાં હશે કે નહીં મને ખબર નથી. ચલો આપણે લાસ્ટ ટોપિક પર જઈએ, ટાઈમ થઈ જશે. નાઉ માય ક્વેશ્ચન ટુ ઓલ ઓફ યુ. તો પછી આ બર્થમાં નેક્સ્ટ બર્થના કર્મ કેવી રીતે બાંધી શકીએ? પેલા ક્વેશ્ચન સમજી લેજો. આપણા મન વચન કાયા એ ડિસાઇડેડ છે એઝ પર ધ પ્રીવિયસ બર્થ કોઝ. માય નાઉ ક્વેશ્ચન ઇઝ, તો પછી આ બર્થમાં નેક્સ્ટ બર્થના કર્મ કેવી રીતે બાંધી શકીએ? બધાને ક્વેશ્ચન સમજાઈ ગયો? ઓકે, હવે આન્સર આપો શોર્ટમાં. મારા બધા ક્વેશ્ચનો બિલકુલ પ્રેક્ટિકલ લાઈફ સાથે જોડાયેલા છે. એમાં સ્ક્રિપ્ચર વચ્ચે નહીં આવે કે તમે ચોપડી વાંચીને આવ્યા છો કે નથી આવ્યા. દેટ ઇઝ નોટ માય સબ્જેક્ટ. બિલકુલ પ્રેક્ટિકલ છે અને કનેક્ટેડ વિથ કરંટ લાઈફ. એટલે તમે એવું નાખી શકો મને ખબર નથી. હું ચોપડીના પ્રશ્ન નથી પૂછતો, ગીતા, રામાયણ, મહાભારતના, વેદાંતના કે આગમના. જે તમે જીવી રહ્યા છો એના જ મારા પ્રશ્ન છે બધા. તમે વિચારો, એમનો ટર્ન આપો. તમે બોલો. don't know the question. You don't know the question. I don't know the question. ના ના, એમને એમને નહીં, એમને હિન્દીમાં પૂછ્યું છે Oh. question. No, you know, last time I just explained it in detail. So you know that, but I will explain after. Okay, finish. Yes, please. Yeah, you do good karma as far as possible to gain some sort of advantage for rebirth. But you are controller, correct? Of your mind, speech and action. Up to an extent, you said none of this is under your control. So Yeah, but તમારે જ મને આન્સર આપવાનો છે. Yeah, You so- think then reply it. Whatever you Yeah. can reply. I am just listening. yeah, so whatever so-called super center advised me to do those karma. So he is responsible, I am responsible. Because I'm not in control of anything, so then probably he will be responsible. He is responsible, but I am suffering. Yeah, Correct? yeah, This is the logic. it is. Somebody is a control and I am suffering. Why? Because of previous birth, I'm suffering this. Previous birth, my superpower. Yeah. કોનો પ્રીવિયસ બર્થ? મારો કે સુપર પાવરનો? It's probably yours. Then why you put in between the name of the superpower? Why? Because You you- create the cause and you got it the result in the next birth. Where is the superpower in between? Is required? No. You create the cause and you are suffering in the next birth. It's not required the superpower. So whatever your action, It is decided. Anyway. આઈ થિંક બોલો. ગીતામાં કહ્યું છે આપણને, સ્વે સ્વે કર્મેણ અભિરથે સંસિદ્ધિ લભતે નર. જે માણસ કર્મ વસ્તુ એવી છે કે એક કસાઈ હોય અને એક બ્રાહ્મણ હોય. બ્રાહ્મણનું કર્મ કરે, એમાં વાંધો બોલો, નહીં. બોલો. કસાઈનું કર્મ કરે. Okay. સો એક પોતાના કર્મમાં જે પોતાનું કર્મ શું છે એ પહેલાં જાણવું પડે. એમાં અભિરત તમે થાઓ બરોબર. તો તમે સંસિદ્ધિ મળે. સંસિદ્ધિનો શબ્દ ઇવન આગળના જન્મનો પણ છે. આ જન્મનો એટલો નહીં, બીજા જન્મનો પણ છે આગળનો. મારા હિસાબે એ ગીતામાં જે કહેવામાં આવ્યું છે, દેટ મેક્સ સેન્સ ટુ મી, કે તમારા પ્રશ્નનો ઉત્તર મળે કે આ જન્મની અંદર તમે શું કરો. પણ આપણા કંટ્રોલમાં છે. ધેટ્સ અ ક્વેશ્ચન. એ આપણે પેલા વાત થઈ ગઈ. પણ એક વસ્તુ થઈ, મારું કર્મ શું છે એ તો ખબર પડે ને. કર્મ ઇઝ
depend on situation or your decision. સંજોગો એક માયા છે. Now, it is a decided or we can create. No, it is decided. That's it. So It is decided. The very good question then. That you keep on doing whatever you're supposed to do. Full stop. I am talking about the cause, not effect. Who create the cause? At which way you can create the cause in this current birth, so you got it the next birth? That is my question. I am not talking about the result or current life. But in current life, which way you can create the cause, so you got it the next life? That is my question. Yes. I think going on what you said, કે કર્મ કરો તમે તમારા બધી વસ્તુ તમારા કંટ્રોલમાં ના હોય, પણ જેટલી તમને થાય કે whatever is your duty. For example, we are doctors, so when we see the patient or treat them, you do your best within your capacity. If something goes wrong, then that's beyond you. But as far as you are concerned, you give your 100% physically and mentally, but you don't sort of neglect or be careless about it, and that's all you can do. Yeah, but it depends on circumstances, correct? Yeah, of course, everything Okay, depends so on it depends. circumstances, but you try your best. Of course, but depend on circumstances. Yeah, of course, yeah. You are doing try or not, but depend on circumstances. And circumstances given by the nature. Yeah. Anyway, yes, please. You don't have control over your thoughts because that is pre-decided. You don't have control over your words. That is No. pre-decided. Now my question is, So how you does can that affect your karma? જ્યારે પહેલેથી તમે ઓટો પાયલોટ ઉપર આવીને બેસી રહ્યા છો તો તમારે આગળ કેવી રીતે વધારવાનું કે સુધારો કરો કે તમારો ઓટો પાયલોટ ત્યાં સુધી ના ચાલી રહ્યું હોય અને આવતા જન્મમાં અને એના પછીના જન્મમાં એ ઓટો પાયલોટ ચાલી રહ્યું હોય તો પછી who is at fault for bad But karma or good karma? there are two parts, cause and effect. So where is the cause? I am talking about the cause. Effect is coming automatic, but I am asking about the cause. And there is no cause, no effect. If in a cause, if you have no freedom, then why you put the word cause and effect? You put the word mechanical, that's it. If you are not controller of your cause, then why you are suffering? But you are responsible for your cause, nature will punish you. And if you are not create the cause, nature will not punish you. The one is the exam part, the other is the result part. Now, I will answer આપું છું. Please pay attention here. Thank you. Cause is created by your bhav and intention. જેવો ભાવ તેવો ભાવ, જેનો ભાવ બગડ્યો એનો ભાવ બગડ્યો. When you are suffering in this birth through your mind, speech and action, at that time, what is your intention? They create the new cause for the next birth. Maybe you are doing the bad work, still your intention is good. Maybe you are doing the good work, still your intention is bad. It depends. Yes or no? So the intention, they create the cause. Even though you are not physically doing anything or speaking anything, still the intention is there. And they create the cause. Even though you are sleeping, still you create the cause because of the intention, not action. Like તમે કોઈના ઉપર ગુસ્સે થઈ ગયા હતા because of some reason. But તમને અંદર think, oh, this is very bad. Inside, okay? તમે ગુસ્સો તો કરી નાખ્યો, પણ તમને બેડ ફિલિંગ થઈ. Oh no, this is not good. બહાર કશું નથી કર્યું, અંદરની વાત કરું છું. I'm talking inside. It is invisible, but you can realize. That create the cause. અને તમે કોઈને ગુસ્સો કર્યા પછી અંદર નાખ્યો, સાહેબ કરવા જેવો જ હતો. You create the cause. So action is not create the cause. Intention create the cause. Any circumstances, physically or non-physically, when your intention is good and bad, they create the cause for the next birth. So intention create the cause, and nature will create the result as per your intention. They create the circumstance of suffering of your mind, speech, and action.
Cause and effect, cause and effect. But when you know the fact of final baat karu છું. But when you know how to create the cause and where is my mistake, then you stop the cause. Effect is not coming, no rebirth. It's to be called a moksha. But the cause is there, effect is there. That's the law of nature. The people, they believe it not. It is compulsory because the law of nature. Law of nature is not depend on your whatever you are thinking. Because it is for all. If you are ignorant, if you have ignorance, you don't know about the law of nature, still you are responsible. Like if I don't know the law of UK, but when I break the law, what happened? You're punished. But I don't know that of the law. Still? Yeah. So this is my ignorance. Yes or no? So if you don't know the law of nature, if you don't believe the law of nature, still you break the law, nature will punish. Swami, एक minute again. You break the law, the nature will punish. Which way you break the law? તમે કઈ રીતે કાનૂનને તોડો છો? મેં કીધું જન્મથી મોત સુધી મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે. હવે તમે લો ક્યાં તોડો છો? Which way? એ ઇમ્પોર્ટન્ટ છે ને? તમે કાનૂન તોડો તો જ તમને પનિશમેન્ટ મળે છે ને? Which way you break the law of nature? મેં કુદરતના કાનૂનની વાત, બીજા કોઈ કાનૂનની વાત કરતો નથી. By action. By action. No, action is automode. It is compulsory. It is compulsory. When you don't believe into nature. When you believe into not nature, you believe that, oh, this is my body, this is my thought, this is my speech, this is my action, this is my material, this is my relation. Everything given by the nature, yes or no? But you are owner, the nature will punish you. You are user, nature will not punish you. Same thing, you do the act, thought, speech and action, no problem. But I am thinking, I am speaking, I am working. સામેવાળા મને આવું કહે છે, સામેવાળા આવી બિહેવ કરે છે. That's you break the law of nature. Nature will create the circumstance of thought, speech and action. You are only observer and sufferer. But you are not doer. But when you are doer, in your intention, nature will punish you. So the intention creates the cause, not action. You understand little bit? So this is science. It is not religion. And it applicable for all. Either believe it or not. It not matter what you believe. કુદરતનો કાનૂન માન્યતા ઉપર કામ નથી કરતો. It is equal for all. આપણે નથી જાણતા. This is our ignorance. કૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, તારા પણ લાખો અવતાર થયા છે, મારા પણ અનેક અવતાર થયા છે. કયા આધારે કીધું? Because of the soul, not because of the body. અવતાર થયા because of the karma. પણ અર્જુનને કહે છે, તું એમ માને છે કે હું યુદ્ધ કરું છું ને મારે મારવાના છે. That's your ignorance. You have to do as per your previous birth. You are not doer. You are observer and you are pure soul. You are not doer. Body is doing. And body is controlled and governed by the law of nature. Why you create the tension in your mind? It's a part of the body. And you are not body. You are the pure soul. One day આપણે ફાયર કરવાનું છે. Yes કે no? તું એમ માને છે કે હું બોડી છું ને હું કરું છું. That's your wrong belief. અને રોંગ બિલીફમાંથી બહાર કાઢે છે. ત્યાર પછી they start the war. એને વોર નથી બંધ કરાયું, ક્રિયા નથી બંધ કરાઈ, રોંગ બિલીફ કાઢી. અને હું આ સાયન્સથી રોંગ બિલીફ કાઢું છું. તમારી શું એક્શન છે, તમે શું કરો છો, that's not my subject. My subject is to remove the wrong belief from your understanding, from your vision.
Whatever you are doing, whatever you believe, the gods and gurus and rituals and temple, that is not my subject. My subject is what is your wrong belief. You know the fact of universe and remove the wrong belief from your understanding, from your vision. That's it. તમારી દ્રષ્ટિમાંથી અજ્ઞાનને ઇરેઝ કરો. Thought, speech, action મારો સબ્જેક્ટ નથી. Because it is decided. હવે જો તમારા માઇન્ડમાંથી ડુઅરશિપ અને ઓનરશિપ ઓફ એનીથિંગ including the person, doership of any activities including your mind, speech and action and the other persons, એ જો નીકળી ગઈ તો પછી રાગદ્વેષ થાય. No doership and no ownership in your vision, તો રાગદ્વેષ થાય. That's it. That's the science to freedom, the realization of your fact of the universe. Once all kind of ignorance is removed from your vision, you realize the pure soul, because the ignorance is a control. The soul is there, but you cannot realize it's a curtain. Curtain ને દૂર કરવાનું છે. સોલમાં કોઈ ચેન્જ નથી કરવાનો, બોડીમાં નથી કરવાનો. બોડીનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. એટલે આમાં કંઈ કરેક્શનનો સબ્જેક્ટ નથી આવતો ઇન સાયન્સ. સોલમાં નથી આવતો. સોલ ઇઝ પરમેનન્ટ. જ્યાં આવે છે ત્યાં વિઝનનો આવે છે. ફોર ધ સ્પિરિચ્યુઅલ સાયન્સ ધ આર્ટ ઓફ વિઝન, નોટ એક્શન. આર્ટ ઓફ vision. So my subject is spiritual science on a base of law of nature. It is the art of vision. How you see the whole world, how you see your mind, speech and action. તમે કઈ તમારા દુનિયાને જુઓ છો મનોવચન કારણે, જેના કારણે રાગ દ્વેષ ને અજ્ઞાન ખલાસ થઈ જાય. That's what we call the art of vision. But when you believe, when you realize the law of nature, 6 eternal elements, and the nature will create the circumstances. There no rag, no dvesh, no ownership, no doership. Yes or no? That's the science, and science is a permanent. I am not creator of the science, and nobody is created the science. It is there, and it is permanent. But anyone can realize the science in his life. Anyone can. દુનિયાની કોઈ પણ વ્યક્તિ આ વિજ્ઞાનને રિયલાઇઝ કરી શકે છે, કારણ કે પરમેનન્ટ છે. It is not matter of monopoly or ownership or creation by anybody. But anyone can realize only. રામકૃષ્ણ મહાવીરે આ સાયન્સને રિયલાઇઝ કર્યું. સાયન્સ તો પરમેનન્ટ છે, હતું, છે અને રહેશે. એનો કોઈ ક્રિએટર ના હોય. પણ આપણે રિયલાઇઝ કરીએ તો આપણે ફ્રીડમ ફીલ કરી શકીએ. નહીં સમજો તો આ રિલેટિવ ટ્રુથને ફીલ કરશો, રાગદ્વેષ કરશો, જન્મ મરણના ચક્કર ચાલુ રહેશે. Yes કે no? That's it. સમજીએ રાગ ને દ્વેષનું જરા. Love and hate. Love and hate. Inside but not outside. That is my small subject, okay? પછી આ તો બહુ વાસ્ટ સાયન્સ છે, પણ મેં બ્રીફમાં અને ફાસ્ટ કીધું. ડિપેન્ડ ઓન સર્કમસ્ટાન્સીસ બીકોઝ ઓફ ધ ટાઈમ ફેક્ટર. તમે કહો કે કુદરત કરે છે, બરાબર, તો ભગવાન શું કરે છે? આ બધું કુદરત કરતા કરે છે, ભગવાન શું કરે છે? એ લોકોને પૂછવા દેવ છો. હું તો બધાને જવાબ આપીએ. સોનાબેનનો ક્વેશ્ચન છે, ભગવાન શું કરે છે? Yeah. I mean, that's what I said in the beginning, that what you say Kudrat, I say Bhagwan. Bhagwan is God, whatever you say or you believe in. I think that's what I say. I agree with what you said in the end, that we all think that we are doing something or I am doing something, but it's not we are doing something. Somebody is making through mediation. We are the medium. The work gets done. So we ourselves are not doing even thinking, doing, speak, kriya, work, whatever. But you said it's nature is doing it. I am saying the God or high power. Nature is doing? You say the nature is planning and doing everything. That's what you're saying. So you putting nature as a supreme power. Nature is equal to 6 eternal elements. I give the definition. But you say that So definition means it's a you fix. say the nature creates
the circumstances. And Law of nature. God creates the circumstances. Law of nature. Yeah, I believe. I law of God. give the three things: That's the difference. nature, Yeah. law of nature, and nature create the circumstance. I give three things. Yeah. I never use the words of God. Yeah, but that's what I'm saying. That's we all Can we have replace different- God equal to nature? That's what she's asking. Yeah. નહીં હવે લાસ્ટમાં હું ગોડની ડેફિનેશન આપી દઉં. So solve the problem. Yes? Okay, yeah. Yes? It's a good idea. Correct? Definition of the God. Yes. Correct? I will ask you the four question. તમારે સિમ્પલ યસ કે નોમાં જવાબ આપવાના છે. ઓકે, બહુ બુદ્ધિનો ઉપયોગ કરવાનો નથી. નંબર 1, ગોડ તમે જેને માનતા હોય, મારે નામની જરૂર નથી. ગોડ નામી હોય કે અનામી હોય. ટેક એનીવન. અનામી. Anami. નામી લાગે છે. કશું વાંધો નહીં. ગીવ એની આન્સર. નામી. Anami. અનામી, જેનું નામ છે, નાશ છે, આપણને બધાને ખબર છે. એનીવે, ધ ક્વેશ્ચન ઇઝ ધ સેકન્ડ. ભગવાન રૂપી હોય કે અરૂપી? ટેક એનીવન. રૂપી કે ફિઝિકલ ફોર્મ કે નોન ફિઝિકલ ફોર્મ? વિઝિબલ કે અનવિઝિબલ? નોન ફિઝિકલ. Unvisible. I think we say સાકાર છે. તમારા આન્સર દે, પણ તમે ડિસ્કશન નહીં કરો. ટેક એનીવન કહું છું પછી. It's a question. My concept classes with yours. So, No, you believe in Saka? Say so. yeah. તો શે રાખા નો પ્રોબ્લેમ. Yeah, સાકાર. તમને આન્સર આપો ને તમે છૂટ આપી દે, પછી તમે નહીં કરો છો. My teaching is સાકાર. નો પ્રોબ્લેમ, ઇઝ ઓકે. My Without learning is form. સાકાર. વિધાઉટ ફોર્મ. સો પેલું નામી કે અનામી? મોસ્ટ ઓફ ધ મેજોરિટી સેઝ અનામી. રૂપી કે અરૂપી? અરૂપી. ધ થર્ડ ઇઝ ભગવાન જન્મ મરણ વાલા હોય કે અજન્મ અમર? અજન્મ. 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 Always. મતલબ Yeah. born and died God? No. Always. Always. The third eternal. question and the last question is ભગવાન ટેમ્પરરી કે પરમેનન્ટ? Permanent. Permanent. હવે તમે વિચાર કરો, એક પણ વ્યક્તિનું નામ મૂકશો તો નામી, રૂપી, જન્મ મરણ ને ટેમ્પરરી. યસ, તમારે ચારે જવાબ ખોટા આવશે. ડેફિનેશન ઓફ ધ ગોડ. ફરીથી તમે પ્રશ્ન. તમે ભગવાનને નામી કહેશો, રૂપી કહેશો, તો જન્મવાળા હશે તો ટેમ્પરરી હશે. તમારા ચારે જવાબ ખોટા નીકળશે જે તમે ગોડની ડેફિનેશનમાં મૂક્યા છે. ગોડ અનામી છે, અરૂપી છે, જન્મ મરણથી પર છે અને પરમેનન્ટ છે. પણ તમે કોઈનું પણ નામ મૂકશો એટલે નામી, રૂપી, જન્મ મરણ ને ટેમ્પરરી. સો યુ આર રોંગ એઝ પર ધ ડેફિનેશન, નોટ એઝ પર ધ પર્સન. પછી નામ કોઈ પણ મૂકો, but this definition for all, it is not matter of particular person. Yes or no? For example, Swamiji. ધારો કે હું કહીશ કે રામ, બરાબર છે, તો રામ નામી થયા, રૂપી થયા, જન્મ મરણ થયા અને ટેમ્પરરી થયા. યસ કે નો? But that was તો ચારે ચાર આન્સર ખોટા એઝ અ ડેફિનેશન ઓફ ગોડ. આ તો એક્ઝામ્પલ કહું છું, હું બધાની વાત કરું છું, હું એકની વાત કરતો નથી. આઈ એમ ટોકિંગ અબાઉટ ધ યુનિવર્સલ ટ્રુથ, નોટ સબ્જેક્ટ ટુ એની પર્સન, ઇન્ડિવિજ્યુઅલ. ખ્યાલ આવ્યો? So nature is equal to God or? So what is the definition? Nature. ગોડ, હવે આન્સર આપી દો તો પછી ગોડ કોને કહેવાય? કરેક્ટ? આ તો તમારી ક્યુરિયોસિટી જોવા માંગતો હતો. હું તો બધા આન્સર આપીશ જ. ગોડ ઇઝ ઓનલી પ્યોર સોલ વિધિન અસ. એનું નામ નથી, રૂપ નથી, જન્મ મરણ નથી ને પરમેનન્ટ છે. યસ કે નો? ધેટ્સ ઇટ. ને આપણે બધા આટલા વર્ષોથી ભ્રાંતિમાં જ જીવીએ છીએ. વી ડોન્ટ નો ધ ફેક્ટ. યસ કે નો? So that is the universal truth science says. આખી દુનિયા આમ ચાલે છે. I'm not talking with the individually. આખી દુનિયા આમ ચાલે છે અને તેથી બધા ફરિયાદ કરે છે. They don't know the fact. ને આપણે વાત કરવી છે ફેક્ટ ઓફ યુનિવર્સ, ફેક્ટ ઓફ રિલિજન નહીં. It is applicable, believe it or not. કોઈ પણ વ્યક્તિ કે હું કર્મનો સિદ્ધાંત નથી માનતો તોય લાગુ પડશે. કોઈ કે હું રીબર્થ નથી માનતો તોય લાગુ પડશે. કોઈ કે હું સોલ નથી માનતો તોય સોલ છે અને રીબર્થ છે અને કર્મ છે. યસ કે નો? કુદરતનો કાનૂન તમારી માન્યતા પ્રમાણે કામ નહીં કરે. તમારી અજ્ઞાનતાને એને કોઈ લેવા દેવા નથી. ઇટ ઇઝ ઇક્વલ ફોર
આમાં કોઈ રિલિજનની જરૂર છે સાહેબ? કોઈ રિચ્યુઅલ્સની જરૂર છે? કોઈ ટાઇટલની જરૂર છે? ગોડ કે ગુરુની કોઈ ટેમ્પલની જરૂર છે? કોઈ મંત્રની જરૂર છે? સાયન્સની વાત કરું છું, હું વ્યવહારની વાત નથી કરતો. When are you interested in a universal truth science applicable for all? It's not require any relative terms. But when you have interest in a relative terms, means viewpoint, it means it is temporary, whatever it is, and it's a viewpoint. That's it. And that's the biggest ignorance as an individual person. आज अज्ञानता આપણને cause and effect કરાવે છે. Because we don't know the fact. Everything is given by the nature. આ બોડીનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. આપણે બિલીવ નથી કરતા, એ અજ્ઞાન નથી? એનાથી મોટું બીજું કયું અજ્ઞાન હોઈ શકે? આપણે સોલ છે અને કહે છે હું બોડી છું, અજ્ઞાન નથી? એનાથી મોટું અજ્ઞાન કયું હોઈ શકે? પણ આપણું જ કહે છે મારી પાસે શાસ્ત્રનું જ્ઞાન છે, અને કુદરતના જ્ઞાન સાથે શું લેવા દેવા? બોલો, હું કે તપ કરું, જપ કરું, માળા ગણું, પૂજા કરું, કુદરતના કાનૂન સાથે શું લેવા દેવા એને? This is your individual belief, yes or no? And different person have a different belief. Yes કે no? એક કહે છે કે તમે મીઠ ખાશો તમને પાપ લાગશે, એક કહે છે અમારા ધર્મમાં લખ્યું છે. બોલતા નથી. Who is right and who is wrong? Belief. તો belief તો છે, it's a wrong belief, it's a ignorance. And each and every person, they have an individual belief. It's not fact. આપણે ફેક્ટની વાત કરવી છે. For all, they believe it or not. એને કુદરતનો કામ, માનો કે ન માનો તો લાગુ પડે, એને કુદરતનું કામ. અને ધર્મમાં તો શું, હું માનું તો લાગુ પડે, ના માનું તો કોઈ લેવા દેવા નહીં મારે. હું રામને માનું તો કૃષ્ણ ના માનું તો કે ગુનો કરું છું? કુદરતના કામમાં ગુનો કરું છું? હું કૃષ્ણને માનું, મહાવીરને ના માનું તો ગુનો કરું છું? પણ એ યુનિવર્સલ ટ્રુથ પણ નથી. યસ ઓર નો? ધેટ્સ ઇટ. હવે મને ઘડિયાળ કહેજો કોઈને આપણે થોડો સમય માટે કોઈને પ્રશ્ન પૂછવા હોય તો હવે કોઈ પણ પ્રકારના એની કાઇન્ડ ઓફ. ઓકે સ્વામીજી, આ કર્મ ફળ પાછું આવે કેવી રીતે? એક મિનિટ, એ પછી કવર થઈ ગયું એમ કહેજો. એમને ભલે અનકવર થઈ ગયું પણ કવર થઈ ગયું એમ કે છે. સ્વામીજી, જસ્ટ જોકિંગ. આ કર્મનું ફળ પછી આપણા કર્મ ઉભા કર્યા આપણે, we created a cause. How do they come back in the next life? How does it go with us? Yeah. We create. Yeah. Please. Sure. I'm sorry. So, But if everything is decided in the previous, how can you change and create? No, that's the answer. એક છે તમે કર્મ કેવી રીતે ક્રિએટ કરી શકો છો? I will reply you. No problem. It's okay. And scientifically I reply you. Okay. Not theoretical. My answer is not like a kitab mein likha hai. That is not my answer. What the science says, what the law of nature says, this is my answer. It's not like a viewpoint. Anyway, at which way you create the cause and what is the scientific process to create the cause? Cause બનવા માટે scientific process શું છે? આપણે એટલું જાણ્યું કે ઇન્ટેન્શનથી cause બને છે, ભાવથી cause બને છે, એ જાણ્યું. But which way? What is scientific process? That is the important thing. Correct? See, inside us, we put the words as a mind. Correct? मन. मनना 4 phases છે. मन, बुद्धि, चित्त and अहंकार. मन, बुद्धि, चित्त and अहंकार. 4 things, 4 parts. 4 phases, not 4 things, phases. What is the meaning of phases? Like you are father, you are husband, you are son, you are brother. It's a phases, but you are only one. You understand, right? Phases. So, manana 4 phases છે. Man, buddhi, chit and ahankar. Man means thoughts. Chit means picture. Buddhi means decision. Like and dislike, profit and loss, calculation.
And ahankar means decision. Ego. Ahankar means Decision. Ego. Decision making. I follow this or that. ego. Ego. Decision. અહમ મારે આમ કરવું છે નથી કરવું થ્રુ ધ પ્રોસેસ. ઓકે, તો આ 4 થિંગ્સ મનની ચાર ફેસીસ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, એ અંતસ્કરણ એને ધર્મની ભાષામાં કહે છે અંતસ્કરણ, ઇનર. યુ કેનોટ સી આઉટસાઇડ એન્ડ ઇટ ઇઝ નોટ વિઝિબલ. એનીવે, એવું અંતસ્કરણ આપણી અંદર 2 ટાઈપના છે ઇનસાઇડ અસ. કેટલી ટાઈપના? બે જાતના છે. One is a discharge and the other is a charge. Discharge means auto mode. Charge means you create the process. 2 type. આ અવતારનું ચાર્જ, નેક્સ્ટ બર્થનું ડિસ્ચાર્જ ઇઝ auto mode. આ અવતારનું ચાર્જ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, નેક્સ્ટ બર્થનું સેમ પ્રોસેસ ડિસ્ચાર્જ, કનેક્ટેડ વિથ યોર સ્પીચ એન્ડ એક્શન. એનીવે, હવે ઇન્ટેન્શનથી કોઝ બને છે, ભાવથી કોઝ બને છે, એની પ્રોસેસ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારમાં થાય છે. હેઝ પર યોર જ્ઞાન એન્ડ દર્શન, હેઝ પર યોર જ્ઞાન એન્ડ દર્શન, લેવલ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ and development of your jnana and darshan, at that time you create the new cause with the process of man, buddhi, chitta, ahankar. So the man, buddhi, chitta, ahankar is a processing factory of a new cause. Processing factory of a new cause. So processing factory, man, buddhi, chitta, ahankar. What is the production? Karma. Rag and dvesh, papa and punya is the production. Is to be called a karma. And one karma is to be called in English cause. And bunch of karma is to be called a causal body. Gujarati ma kehvaય karan sharir. Causal body. As per the causal body, nature will give you the, as per the law, effect body. So the cause and effect, the cycle of reincarnation. समझाયું? As per the cause, as per the causal body, nature will give the effect body as per the law of nature. કોઈની મરજીથી નહીં, કુદરતના કાનૂન પ્રમાણે. They give the all circumstances without choice. Because effect. In effect, no choice. In cause, you have a choice as per your જ્ઞાન દર્શન. તમારું જેવું જ્ઞાન દર્શન છે એવો તમે પુરુષાર્થ કરશો inside, in terms of exam, not result. Not result. So the result of outside mind, speech and action is pre-decided. But the charge antaskaran mind, they create the new cause with intention, and intention created by the as per your current જ્ઞાન દર્શન. દાખલા તરીકે અત્યારે મારું જ્ઞાન દર્શન સરસ હોય ઇનસાઇડ, અને કોઈ વ્યક્તિ મને અપમાન કરે ને, I can bear it. It's okay, જવા દો. પણ જે વખતે મારું જ્ઞાન દર્શન અપસેટ થયેલું હોય અને તે વખતે જો કોઈ ગુસ્સો કરે તો આઈ બન્યું. બહાર તો રિએક્શન જુદી વસ્તુ છે, અંદર થાય પછી આપણને થાય બી ખરું કે આપણે ખોટું વિચારી નાખ્યું. પણ at that time your જ્ઞાન દર્શન is incorrect. So you create the hate to the persons inside and you finish the process to produce the karma of papa. And the nature will give the result in a next birth. It's a bad suffering. Same way, punya. It's a science. Both the same process. બહારનો સંજોગ ગમે તે છે, પણ તમે અંદર એને એડજસ્ટ થઈ ગયા. એડજસ્ટ. No blame and claim to the other persons. Or you try to help the people. Or you try to love the people. એવા કોઝ કર્યા, એનું રિઝલ્ટ પોઝિટિવ આવશે. And when you know the value of the soul and you know the value of the zero of the whole universe, you realize your permanent self. દુનિયાની વેલ્યુ છે ત્યાં સુધી ભટકવું પડશે. You have to take birth.
either pap or punya. But when you know the value of zero of the whole universe, and you know only the value of yourself, you can realize yourself. Everything is zero. Correct? No rag, no dvesh. કશું મેળવવાનું નહીં, કશું ગુમાવવાનું નહીં. Because the value, zero. Thereafter, you realize your real and permanent self. The nature of the permanent self is a permanent happiness. But because of your wrong belief, you believe in a temporary things to realize the happiness. And you got it as per your papa and punya. But the cycle of rebirth is continuous. Come and go. Good and bad circumstances come and go. Because this is the belief, not fact. ચાર ગતિનું કહેતો ને ચાર ગતિનું ચાર ગતિનું કહો ચાર ગતિ કરીને બંધાય છે કહો જો લાગુ થઈ જશે. ના સોનો બતાવી દો કારણ કે 10 મિનિટ છે 10 મિનિટ. Yeah. See, there are 4 types of place of rebirth. One is a human life, the second is an animal life, the third is a Narkagati, and fourth is a Devlok. There are 4 types. Swastik, you know swastik? 4 types of gatis. મનુષ્ય ગતિ, પશુઓની, નરકલોક, દેવલોક. 4 ગતિ છે. આ 4 ગતિમાં ભટકવું પડશે when you know the value of world. When you create the value of zero of the whole universe, you come in a center that you are. So, Pure soul. You understand? Moksha is different. Yeah, it's okay. No problem, it's okay. When you come in a center, no value of the other things. તો તમારે રાઉન્ડ રાઉન્ડ ફરવાની જરૂર નથી. ભલે દુનિયા છે પણ તમારા માટે નથી પછી. You become a pure soul. You realize your real self. And no creation the cause, no rebirth, no suffering. Nature will not punish you. No rag, no dvesh. Because the value of the world is zero. Yes or no? That's it. સમજાયું? That's it. ભૌતિક વસ્તુની વેલ્યુ 0. That's it. આત્માની વેલ્યુ ટોપ પર આવી ગઈ. તમારે ભૌતિક વસ્તુની વેલ્યુ કરવી છે, મન વચન કાયાની ક્રિયાની વેલ્યુ કરવું પડશે અને આત્માની અનુભવ કરવો છે, ઇમ્પોસિબલ. એ પાપ પુણ્યનો પ્રશ્ન છે. આત્માના અનુભવનો પ્રશ્ન નથી. બધી જ વસ્તુની વેલ્યુ શું કરવી પડશે? 0. જે આની સાથે સંકળાયું છે. ત્યારે તમને આનો અનુભવ થશે. યુ અન્ડરસ્ટેન્ડ? તમને જો પાપમાં રસ છે અથવા પુણ્યમાં રસ છે, બાય ગુડ ઓર બેડ બિહેવ, બાય રિલિજન, ત્યાં સુધી ભટકવું પડશે. કમ્પલસરી, નો ચોઇસ. વેલ્યુ છે ને, આઈધર સોશિયલી, economically or religiously, but value of the world is there. Am I right? So you have to create the cause, and the birth is there. Cycle of reincarnation, and it is compulsory. You believe it or not. કુદરતનો કાનૂન કામ કરશે, તમે માનો કે ના માનો. સમજાયું? Anyway, because of the time, આપણે જરા ફિનિશ કરી દઈએ છે છેલ્લે. You want to ask anything question? No. You got નહીં, answers. in your mind you can ask the one question, no problem. I asked the same question and you gave an answer. But But I think आपको उत्तर मिल गया? उत्तर 100% नहीं मिला. हाँ तो बोलिए ना लेकिन प्लीज. अपने आप को एक समझ लिया हूँ. सो पूर्व जन्म से माइनर डिटेल्स कंट्रोल नहीं करता, फ्रेमवर्क कंट्रोल करता है. यस सर. Macro. So in that macro, Okay. you are supposed to do the minor details and do the good thing or bad thing, whatever it is. So in other words, simple thing is, maybe you are determined to be a doctor in the previous life. So once you become a doctor, what kind of doctor you become, it's up to you. You want to become a good doctor or you want to become like a heraldship man, it's up to you. So that's what I understand from your pravachan. You know, but I just give some funny reply to you. When you are a doctor,
you are gold medalist and you do the practice 30, 40 years here. After you die, when you born, after 5 years, you go in a kindergarten. Soul probably. Body. Soul ને જવાનું હોય kindergarten માં? Next body. આ નેક્સ્ટ કોણે જવાનું? સોલ ને કારણે રિબર્થ છે, પણ બોડી ને જવાનું ને સ્કૂલમાં કોણે જવાનું? Body. That's it. So where is your જ્ઞાન? That's what I'm saying. It's a zero. You understand? So the relative jnana of the scripture, whatever it is, education or religion, or the jnana is temporary, it is not carried forward. It is carried forward in terms of cause and effect, but not as a jnana, as a suffering. Jnana is a permanent, but if you live in a temporary, so it's coming in terms of effect temporary. સમજાય છે? મૂળ જ્ઞાન છે પરમેનન્ટ છે. ઓરિજિનલ જ્ઞાન is a permanent. It is not created or destroyed. But when you create the temporary jnana in your mind as per your level of understanding, it is coming in a temporary form. You can change too. આ અવતારમાં તમે રામને માનો, બીજા અવતારમાં કૃષ્ણને માનો, ત્રીજા અવતારમાં મહાવીરને માનો, ચોથા અવતારમાં શિવને માની શકો. Depend on you, your cause. Nothing is permanent. But the soul is permanent and the law of nature is permanent. એટલે સ્વામીજી, you can't control the effect. 100%. And the Nava cause you create, you have some involvement into that. Of you course, can control that. you can control, you can change, you can change, Explain. but when you know, you can. If you don't know, you cannot. તમે જાણો તો તમે કંટ્રોલ કરી શકો છો, કરેક્શન કરી શકો છો, પણ નથી જાણતા તો તમે કશું નથી કરી શકતા. એટલે સ્વામી તમે જ્ઞાનને દર્શન કીધું, જરા એક્સપ્લેન કરવા માટે. ઓકે, ટાઈમ છે ને. એનીવે શોર્ટમાં કહી દઉં, what is the meaning of જ્ઞાન and દર્શન? જ્ઞાન means who I am, and darshan means the whole world, who run the whole world. Doership or ownership, who is controller. અજ્ઞાન અને પેલું દર્શન એટલે ટાઇટલ અને જ્ઞાન એટલે ટાઇટલ, દર્શન એટલે સર્કમસ્ટાન્સીસ. તો આપણે જ્યાં સુધી આ હું બોડી છું, હું શરીર છું, એ જ્ઞાન છે, તો તમારું બધું જ ઇન્ટરેસ્ટ સબ્જેક્ટ ટુ બોડી હશે. યસ કે નો? ધેટ્સ ઇટ. તો ધેટ્સ ધ ઇગ્નોરન્સી. જ્ઞાને ખોટું ને દર્શને ખોટું. બોથ આર ટેમ્પરરી. કારણ કે આ ટેમ્પરરી, તો આના બધા સબ્જેક્ટ કેવા હોય? ટેમ્પરરી હોય કે પરમેનન્ટ હોય? ટેમ્પરરી જ હોય ને, વોટ એવર ઇટ ઇઝ. પણ તમારું જ્ઞાન શું છે? આઈ એમ અ પ્યોર સોલ. તો જ્ઞાન ટેમ્પરરી કે પરમેનન્ટ? એન્ડ નેચર, the whole world controlled and governed by the law of nature, including this body, creator, operator and destroyer, is a law of nature. તો આ જ્ઞાન ટેમ્પરરી છે કે પરમેનન્ટ છે? It for all or for individual? Applicable for all or individual? તો આ દર્શન પણ પરમેનન્ટ. હવે જ્ઞાન ને દર્શન પરમેનન્ટ હોય, with the help of this permanent jnana and darshan, you destroy all kind of ignorancy from your vision. That's it. That's જ્ઞાન દર્શન. That's science. Nothing else. What is your religion and what is your social life doesn't matter. Is okay? You okay? એટલે આવું સાયન્સ છે, બટ આ તો મેં તમને બહુ બ્રીફમાં સમજાવ્યું છે. ખ્યાલ આવ્યો? કૃષ્ણ ભગવાનને તો આટલા અધ્યાય કરવા પડ્યા હતા, મેં નથી કર્યા એટલા અધ્યાય, બોલતા નથી. અને આગમ વેદાંત કેટલા મોટા ગ્રંથો છે તમને બધાને ખબર છે. ઓકે, મેં એટલી વાતો નથી કરી તમને, છતાં મેં થોડામાં ઘણું બધું તમને કહી દીધું છે. અને ફંડામેન્ટલી થોડામાં ઘણું બધું કીધું છે. ડિસ્ક્રાઇબ કરવું હોય તો હજારો પાના ભરાય એમાંથી, પણ મેં બિલકુલ સમયની મર્યાદાને આધીન મેં તમારી સાથે ટોક કરવા પ્રયત્ન કર્યો છે. એઝ પર ધ સબ્જેક્ટ ઓફ ટાઈમ આઈ ટ્રાય માય લેવલ બેસ્ટ ટુ એક્સપ્લેન ઇન અ બ્રીફ. ઓકે, એટલે મારી પણ કેટલીક મર્યાદા હોય, ઘણું બધું કહેવું હોય પણ ના કહી શકું ઓન અ વન સબ્જેક્ટ. ઓકે, મારે આગળ જવું પડે. ઇઝ ઓકે?
Now we finish it and do some small prayer. આપણે જે પ્રેયર કરીએ છીએ એ અંદર રહેલા પરમાત્માને કરીએ છીએ, કોઈ બહારના ભગવાનને કરતા નથી. ઇટ્સ ઓકે. વી ડુ ધ પ્રેયર વિથ અવર રિયલ સેલ્ફ, નોટ રિલેટિવ સેલ્ફ. ઓકે. હું જસ્ટ બોલું છું, તમે જસ્ટ રિપીટ કરજો. બહુ સિમ્પલ છે. હે અંતર્યામી પરમાત્મા, હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી દ્રષ્ટિ સંબંધી જે કંઈ પણ દોષો થયા છે જે પણ કંઈ દોષો થયા છે અને થાય છે અને થાય છે તે સર્વ દોષોને તે સર્વ દોષોને આપની સમક્ષ આપની સમક્ષ જાહેર કરું છું. જાહેર કરું છું. તેનો હૃદયપૂર્વક તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો. અને ફરીથી આવા દોષો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું, ક્યારે પણ ન કરો એવી આપ મને શક્તિ આપો. એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અમે તમારામાં અભેદ સ્વરૂપે અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. તન્મયાકાર રહીએ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. જય સચિદાનંદ. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.